કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. વેલકમ ઉર્મિલાજી, બિની માતાજી. હરે કૃષ્ણ કાનનજી, શિવમ પ્રભુ, જય શ્રી માતાજી, હિરલ પાઠકજી. હરે કૃષ્ણ. હીર માતાજી, દર્શના પટેલજી, કૌશિકાજી. વેલકમ. બધાનું ખૂબ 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 હૃદયપૂર્વક સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી. આજે આપણે બધા મળી રહ્યા છીએ શ્રીમદ ભગવદ ગીતા લેવલ 1 36મી બેચ અને 6ઠા અધ્યાયની ચર્ચાઓ કરવા માટે. આજ સુધી આપણે 5 અધ્યાયની ચર્ચાઓ પૂર્ણ કરી ચુક્યા છીએ, જેમાં આપણે પહેલા અધ્યાયમાં જો અર્જુનજીને યુદ્ધ નથી કરવું, અર્જુનજી વિષાદમાં પડે, ભગવાનને યુદ્ધ ના કરવાના કારણો રજૂ કરે, 5 કારણ, બરાબર. અને બીજા અધ્યાયની અંદર ભગવાને બધા જ કારણોના જવાબ આપે. અને અર્જુનજી ત્રીજા અધ્યાયના શરૂઆતમાં કન્ફ્યુઝ થાય, કારણ કે બીજા અધ્યાયમાં બધું આપી દીધું. તો ભગવાન ત્રીજો અધ્યાય કર્મયોગ, ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાન આપે. અર્જુનજી 5મા અધ્યાયની શરૂઆતમાં ફરીથી કન્ફ્યુઝ થાય કે ભગવાન ત્રીજો અધ્યાય કે ચોથો અધ્યાય, કર્મયોગ કે દિવ્ય જ્ઞાન. તો ભગવાન 5મા અધ્યાયમાં કર્મયોગ આપે, જે આપણે ગઈકાલે જોયું. હવે અર્જુનજીને એક ડાઉટ હતો કે ના હું જંગલમાં જતો રહું, બરાબર, ને હું ભિક્ષા માંગીને ખાઈ લઈશ, બરાબર, અથવા હું જંગલમાં જતો રહું, યોગી બની જાઉં, સાધુ બની જાઉં. હવે એ ડાઉટ ક્લિયર કરવા માટે ભગવાન આખો અધ્યાય આપી રહ્યા છે. એનું નામ છે અષ્ટાંગ યોગ, 6ઠ્ઠો અધ્યાય. અધ્યાયની શરૂઆત કરતા પહેલા આપણે ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણોમાં વંદન કરીએ કે આપણે એમના જે પરમ ભક્તો જે મુજબ સમજાવે છે, રૂપપાદ જે રીતે સમજાવે એ રીતના આપણે ભગવદ ગીતાને સમજી શકીએ અને આપણું આ મનુષ્ય જીવન છે એને સાર્થક કરી શકીએ. કાનનજી, તમારું માઇક મ્યુટ કરી દેજો પ્લીઝ. શરૂઆત કરીએ. શ્રી રાધા ગોવિંદના ચરણોમાં વંદન કરીએ. ભગવાનના પરમ ભક્ત અર્જુનજીના ચરણોમાં વંદન કરીશું. શીલ પ્રભુપાદજી, જયા પતાકા સ્વામીજી મહારાજ અને પરમ કૃપાળુ નામાનિષ્ઠ દાસ પ્રભુજીના ચરણોમાં વંદન કરીએ અને મંગલાચરણથી આપણે શરૂઆત કરીશું. તમને મંગલાચરણ હવે આવડી ગયું હશે, અર્થ તો તમને ખબર પડી ગઈ હશે. તો મારી સાથે સાથે તમારું માઇક બંધ રાખીને જે તે જગ્યાએ બેઠો છે ત્યાં હાથ જોડી અને જ્યારે ભગવદ ગીતા ચાલુ થાય, ભાગવતમ ચાલુ થાય, મંગલાચરણ જરૂરથી કરો, જેનાથી ગુરુ મહારાજના આશીર્વાદ પ્રાપ્ત થાય, ભગવાનના પરમ ભક્તોના આપણને આશીર્વાદ પ્રાપ્ત થાય. અને જો એમના આશીર્વાદ પ્રાપ્ત થશે તો જ ભગવદ ગીતા ભાગવતમ સમજી શકાય એમ છે. આ કોઈ ભૌતિક જ્ઞાન નથી, દિવ્ય જ્ઞાન છે. એમની કૃપા થકી આ જ્ઞાન પ્રાપ્ત થવાનું છે આપણને. તો ખૂબ જ ભાવપૂર્વક પ્રાર્થના કરજો મારી સાથે. ઓમ જ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણા કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि हरि प्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो ओम विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने. नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 राम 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 हरे हरे. अनंत अनंत कोटि वैष्णव वृंद की जय. श्रील प्रभुपाद की जय. ग्रंथ श्रीमद् भागवतम भगवद गीता चैतन्य चरितामृत श्री रामायण जी की जय. गुरुदेव की जय.
ખૂબ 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 હૃદયપૂર્વક સ્વાગત છે જે પાર્ટિસિપન્ટ હમણાં જોઈન થયા છે. જય પટેલજી, અલ્પા રાણાજી, અમરીશ પ્રભુ, થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ પ્રભુ. કોસ્ટ બનાવ્યા છે તમને. યસ, બાપુ શ્રી અમરસિંહજી વેલકમ, રિષિત પ્રભુ વેલકમ, એન્ડ દક્ષાજી વેલકમ, ચંદુભાઈ પટેલ વેલકમ, દીક્ષિતાજી, ગાયત્રીજી, હરે કૃષ્ણ, જયેશ ડોડિયા પ્રભુ વેલકમ, નીલમજી વેલકમ, વિજયાજી, વિલાસ કુમાર પ્રભુ વેલકમ પ્રભુ, થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. હરે કૃષ્ણ પ્રભુ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ પ્રભુજી, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ બિની માતાજી, રિષિત પ્રભુ વેલકમ. ખૂબ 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 હૃદયપૂર્વક સ્વાગત છે. અને આજે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છે, ચર્ચા કરવા જઈ રહ્યા છે અધ્યાય 6 અષ્ટાંગ યોગ, જેનું નામ છે અથવા તો જેનું નામ છે ધ્યાન યોગ. આ અધ્યાયની અંદર આપણો જે બહુ મોટો ડાઉટ છે એ ક્લિયર થવાનો છે. બરાબર. તો તમને બધાને ખબર છે જયારે આપણા ગામમાં ધારો કે કોઈ ભક્ત આવે છે, હાથમાં માળા છે, સન્યાસી છે, અને આવીને મંદિરે બેઠા બેઠા ભગવાનના નામનો જપ કરે, માળા કરે, બરાબર, આપને એટલું એટ્રેક્શન નથી થતું. પણ ધારો કે કોઈ યોગી આવે તો, કોઈ ધારો કે કોઈ ગામમાં આવે છે, કોઈ બાપુ આવ્યા છે કે એક પગે ઉભા રહે છે, 6 મહિનાથી એક જ પગે ઉભા છે, અથવા તો છેલ્લા 5 વર્ષથી ઉભા જ છે, કોઈ દિવસ એ બેઠા નથી, આપણે તરત જોવા જાય અને આપણે એટ્રેક્ટ થઈ જાય, ઓહો આની ભક્તિ કેવી ભક્તિ જોરદાર છે. આવું આપણને થાય કે નહીં? હે, અષ્ટાંગ યોગીઓ હોય, હઠ યોગીઓ હોય, બરાબર, તો આપણે તરત એનાથી એટ્રેક્ટ થઈ જાય. ભગવાનના પરમ ભક્તો હોય એનાથી આપણું એટલું એટ્રેક્શન ના થાય. ધારો કે કોઈ, ધારો કે સિદ્ધ આવ્યા છે, કોઈ હિમાલયની ગુફામાં જઈને તપસ્યા કરી છે 12 વર્ષ તપસ્યા કરવાથી સિદ્ધિ પ્રાપ્ત થાય, તમને પણ થઈ શકે, સિદ્ધિ પ્રાપ્ત થાય. પાણીમાં ચાલતા હોય તો આપણે એટ્રેક્ટ થઈએ, ઓહો પાણીમાં ચાલે છે, અને ભક્તિ કેટલી જોરદાર હશે, ઓહો આમ કરીને રુદ્રાક્ષ કાઢી દે, આમ કરીને તમારા મનની વાત જાણી લે, ત્યાં બેઠા બેઠા એમ કહી દે તમારા મનમાં આ ચાલે છે, અથવા તો આમ હાથ ફેરવીને બીમારી મટાડી દે. જોયું છે ને ઘણી બધી જગ્યાએ એ બધું છે, એ બધું પોસિબલ છે. 12 વર્ષ હિમાલયની ગુફામાં જઈ અને સાધના કરવાથી સિદ્ધિ પ્રાપ્ત થાય છે, બરાબર. અને આપણને એનાથી બહુ એટ્રેક્શન થઈ જાય. પણ ભગવાન આજે કહેશે કે એ જે યોગી છે, એ જે હઠ યોગી છે, અથવા તો એ જે ચમત્કાર બતાવતા હોય જે બાબા છે, એ અને ભક્તિ યોગી જે છે, જે ભક્ત છે, લાઈક નરસિંહ મહેતા, લાઈક શીલ પ્રભુપાદજી, સદ ગોસ્વામી ગણ, બરાબર. ભગવાનને કયો યોગ સૌથી પ્રિય છે, ભગવાન ખરેખર યોગની વ્યાખ્યા શું કરે છે ને, એ આપણને આ અધ્યાયમાં જાણવા મળશે. 6થા અધ્યાય સુધી તમારી બધાની કન્ટિન્યુટી છે, એ ખૂબ જ આનંદદાયક વાત છે મારા માટે, કારણ કે મોટા ભાગે કર્મયોગ સમજી અને નીકળી જતા હોય છે. અને બહુ બધી સુકૃતિઓ હોય ને તો જ તમે ભગવદ ગીતાના ક્લાસમાં કન્ટિન્યુટી જાળવી રાખો છો. સુકૃતિઓ એટલે એક પ્રકારના પુણ્ય કર્મ છે. સુકૃતિઓ એટલે જ્ઞાત સુકૃતિ અને અજ્ઞાત સુકૃતિ, 2 પ્રકારની સુકૃતિઓ હોય. અજ્ઞાતમાં એવું છે કે ધારો કે આપને ખબર નથી આપણા ખાતામાં પૈસા જમા થઈ ગયા, એના જેવી વસ્તુ છે કે તમે સિગ્નલ ઉપર ઉભા છો અને હરે કૃષ્ણ મહામંત્ર વાળા કીર્તન કરતા કરતા નીકળે છે, તમારા કાનમાં એ શબ્દ પડે છે. તમને કૃષ્ણ પ્રત્યે શ્રદ્ધા નથી, કૃષ્ણ પ્રત્યે પ્રેમ નથી, પણ ભગવાનનું નામ એટલું પવિત્ર છે, ભગવાન ભેદભાવ રાખતા નથી. તમારા કાનમાં શબ્દ પડે છે તો તમારા ખાતામાં એક બેલેન્સ જમા થાય છે. કયું બેલેન્સ? તો કે પુણ્ય કર્મનું, એને કહેવાય સુકૃતિઓ. એ સુકૃતિઓ જમા થતા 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 એક સમય એટલી સુકૃતિઓ વધે કે તમે કૃષ્ણ પ્રત્યે આકર્ષિત થઈ જાઓ. જતા હોય, ફરવા ગયા હોય, દિલ્હી જવું હોય, બરાબર, અને એક દિવસ વધારે છે તો ચાલ ને વૃંદાવન ઉતરી જાવ, વૃંદાવન ઉતરી જાય, મથુરા ઉતરી જાય, ત્યાં દર્શન કરવા જાય, દર્શન કરે, ઠાકોરજીનો જોવે અને મોહિત થઈ જાય. શું કામ એવું થયું? તો કે ભાઈ સુકૃતિઓ ભેગી થઈ ગઈ હતી તો ઠાકોરજીએ બોલાવી દીધા, બરાબર. આને કહેવાય અજ્ઞાત સુકૃતિ. અને બીજું જ્ઞાત સુકૃતિ. જ્ઞાત સુકૃતિ કેવી હોય કે ભાઈ તમે સવારે મંગલા આરતી કરો છો, તમે જપ કરી રહ્યા છો, તમે આ લેવલ 1 માં આવો છો, જ્ઞાત છે, તમને ખબર છે કે ભાઈ મારે ક્લાસ કરવો છે, તમે તમારા ઓલા આવો છો, વિચારીને આવો છો, બરાબર, તમારી ઈચ્છાથી આવો છો, તો આને કહેવાય જ્ઞાત સુકૃતિઓ. તો આ પણ સુકૃતિઓ ખાતામાં જમા થાય છે. તમને નહોતું કીધું કે માયાદેવી છે બધું મોકલાવે છે ભગવાનને, આઈનો ઓડિટ, કે ભાઈ ઉર્મિલા માતાજી છે, કાનન માતાજી છે, ઋષિ પ્રભુ છે, બોલો ભાઈ આનું બેલેન્સ કેટલું છે? તો કે ભાઈ આટલા લેવલ 1, આટલા લેવલ 2, આટલી ભગવદ ગીતાના પાઠ, આટલા
નામ જપ, આટલી એકાદશી છે, આટલા 4 નિયમોનું પાલન થયું, આખું ઓડિટ જતું હોય છે. તમને શું લાગે? બધું વેલ કેલ્ક્યુલેટેડ છે, બરાબર. તો એને કહેવાય જ્ઞાત સુકૃતિઓ. તો એવી જ્ઞાત અને અજ્ઞાત સુકૃતિઓ જયારે તમારા ખાતામાં એકઠી થઈ હોય ને, પછી તમે ભગવદ્ ગીતાના ક્લાસમાં આવો, અને જયારે એ સુકૃતિઓ વિપુલ માત્રામાં વધે ત્યારે તમને ખબર પડે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુ દુર્લભ, કે ભગવાન શ્રી કૃષ્ણ સિવાય બીજું કાંઈ નથી. સર્વમ, બધી જગ્યાએ વાસુદેવ છે. જે શિવજી કે છે, જે બ્રહ્માજી કે છે, જે ઇન્દ્ર કે છે. આપણે આવતીકાલના અધ્યાયમાં આ કન્સેપ્ટ હજી વધારે ક્લિયર કરીશું. ઓકે, તો આવા બધા સુકૃતિઓના સ્વામીઓ, તમને બધાને મારા ખૂબ ખૂબ વંદન છે. અને આપણે આ અધ્યાય છઠ્ઠો અધ્યાયના 5 વિભાગમાં વહેંચવામાં આવેલો છે. હવે તમને બધાને મારે પ્રશ્ન પૂછવો છે કે ભાઈ, તમે બધા યોગ તો કરતા હશો ને? સવારે ઉઠીને યોગ, પ્રાણાયામ, અનુલોમ વિલોમ. તો ખરેખર યોગનો સાચો અર્થ શું છે? અને હેન્ડ રેસ કરવો જોઈએ, કેટલા આમાંથી યોગ કરી રહ્યા છે? કરો, બોલો, હેન્ડ રેસ કરો. ભગવાન સાથે જોડાવું. હા, ભગવાન સાથે જોડાવું. ઓકે, યોગ કરી રહ્યા છે જય પટેલજી, જયેશ દોધિયાજી, એન્ડ રિષિત પ્રભુ કરે છે કે બિન્ની માતાજી કરે છે? બીજું કોણ કરે છે? બીજું કોણ કરે છે યોગ? બસ આટલા જ છે કે 40 પાર્ટિસિપેન્ટ માંથી 3 જણા જ યોગ કરો, મતલબ હેલ્થ કોન્શિયસ નથી. પ્રભુજી હું બંને કરે છે. તમે યોગ કરો છો? કેટલા વાગે યોગ કરો છો? ઉઠીને જેટલા વાગે ઉઠ્યા, લાઈક હું તો 4:30 આરતી કરીને મંગલા આરતી. ખૂબ સરસ, ખૂબ સરસ, ખૂબ સરસ. વિલાસ પ્રભુ પણ યોગ કરે છે. જો નિકિતા મોદીજી તો આઈ થિંક ટીચર છે યોગના, જ્યાં સુધી હું ભૂલતો નથી ત્યાં સુધી. બરાબર ને માતાજી? હા હા પ્રભુજી. હા, જો યસ. તો ઘણા બધા યોગ કરે છે અને ખૂબ સારી વાત છે. યોગ કરવા પણ જોઈએ, શરીરને સ્વસ્થ રાખવા માટે યોગ કરવા જોઈએ. તો આજે આપણે યોગનો સાચો અર્થ ભગવાનના શ્રીમુખેથી સમજવાના છીએ. આપણે જે કરીએ છીએ મોર્નિંગમાં, એને યોગ કહેવાય કે બીજું કાંઈ? બરાબર, યોગનો એક્ઝેક્ટ મિનિંગ શું છે એ જાણવાની આજે આપણે કોશિશ કરવાના છીએ. તો અત્યારે તો અલગ અલગ પ્રકારના યોગ થાય છે. તમે ફોરેનમાં જાઓ તો એક યોગા, આમ કેવું છે કે આપણી પાસે યોગ તો હતો, આપણા શાસ્ત્રમાં પતંજલિ ઋષિએ આપેલું છે, પણ આપણે કદર નહોતી. અને આપણું જનરલી ભારતીયોનું માઇન્ડસેટ એવું છે કે જ્યાં સુધી ફોરેન માંથી રિટર્ન ના થાય ને ત્યાં સુધી આપણને વેલ્યુ ના થાય. આપણો જ કોઈક મિત્ર હોય, આપણી ભેગો રહેતો હોય, કોઈ દી ના બોલાયો, પણ 5 વર્ષ અમેરિકા જઈને પાછો આવ્યો હોય તો એનઆરએ બનીને, હે મારો મિત્ર છે તો ભાઈ અમેરિકા રહે છે, તો કેનેડા રહે છે, આઈનું નાઈનું કોટન છે, બરાબર. અને આઈનું નાઈનું કોટન છે ને અહીંયા જીન્સ નું પેન્ટ બને ને ઉપર લેવાઇસ નું લેબલ લાગે તો આપણે છે ના લેવાઇસ નું પેન્ટ છે ભાઈ, આપણું જ કોટન છે ભાઈ, બરાબર. પણ જ્યાં સુધી એમાં કહેવાય ને, એક ઓલી માનસિક, અંગ્રેજો જતા રહ્યા પણ અંગ્રેજોની માનસિકતા એ મૂકીને ગયા છે આપણા બધા એમાં. આજે તમે જો કોઈ વ્યક્તિ અંગ્રેજી બોલે તો આપણે તરત ઓહો અંગ્રેજી બોલે છે, આપણે એટ્રેક્ટ થઈ જાય. અરે ભાઈ, એક ભાષા જ છે. જેમ ગુજરાતી ભાષા છે, મરાઠી ભાષા છે, બંગાળી છે, એમ અંગ્રેજી ભાષા છે. અંગ્રેજી આવડવાથી કોઈ બીજું કે બુદ્ધિમાન નથી થઈ જતું. અમેરિકામાં ભિખારી હોય બરાબર ઇંગ્લિશ બોલે છે, ત્યાંનો મૂર્ખમાં મૂર્ખ માણસ છે ઇંગ્લિશ બોલે છે, ત્યાંનો પાગલ માણસ છે ઇંગ્લિશમાં જ વાત કરવાનો છે. તો કઈ ઇંગ્લિશ આવડવાથી કોઈ બુદ્ધિશાળી થતું નથી, પણ માનસિકતા મુકતા ગયા છે. લોર્ડ મેકોલે પદ્ધતિ મેં તમને વાત કરી હતી ને, લોર્ડ મેકોલે જયારે ત્યાં યુરોપિયન પાર્લામેન્ટની અંદર એમનો લેટર મૂક્યો ને, ત્યારે એને લખ્યું હતું કે મેં જે એજ્યુકેશન પદ્ધતિ આપી છે ને, તમારે ચિંતા કરવાની જરૂર નથી. કે બાળકો એવા નીકળશે ને કે ભણી ભણીને કે એમને પોતાની સંસ્કૃતિ વિશે કાંઈ જ ખબર નહીં હોય, પોતાના ધર્મ વિશે કાંઈ જ નહીં ખબર હોય, બરાબર. એ બધા જ નોકરી કરવા માટે બહાર નીકળશે, માત્ર ને માત્ર, બરાબર. ને ખરેખર અત્યારે એવું થઈ રહ્યું છે ને, એ પેલા ધોરણથી લઈને કદાચ મેડિકલ સાયન્સ ભણી લો ને, તમે એમબીબીએસ એમએસ થઈ જાવ ને, છતાં એમાં ધર્મ વિશેનું કોઈ જ્ઞાન આવતું નથી. આજે આત્મા પરમાત્મા વિશેનું કોઈ જ્ઞાન નથી આવતું. જીવનનો અલ્ટિમેટ ઉદ્દેશ્ય વિશે કોઈ જ્ઞાન નથી આવતું. માત્ર ને માત્ર શું શીખડાવવામાં આવે છે તો કે ભાઈ કેવી રીતે વધુમાં વધુ પૈસા ભેગા કરવા. અત્યારના ભણતરનો એકમાત્ર ગોલ છે શું? જોબ કરવી અથવા તો બિઝનેસ કરવો, વધુમાં વધુ પૈસા ભેગા કરી. પૈસા ભેગા કરીને શું કરશું? મજા કરશું. મોંઘી ગાડી, મોટા મોટા બંગલા, બરાબર. અને વ્યભિચાર, મનોરંજન, દુબઈ, થાઈલેન્ડ, બેંકોક, પેરિસ, લંડન ફરવા જઈશું, ખૂબ મજા કરીશું, ખૂબ મજા કરીશું. અચ્છા, આ જન્મ છે મજા કરવા માટે છે. ઋષિ મુનિઓ લખે છે
વેદોની અંદર અથા તો બ્રહ્મ જિજ્ઞાસા, બ્રહ્માજી બરાબર આપને કહે છે, વેદવ્યાસજી કહે છે. તો ખબર નથી મનુષ્ય જીવનનું જે મૂલ્ય છે એ કહેવાય ને અત્યારની યંગ જનરેશનને આ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપવું બહુ જ જરૂરી છે, બહુ જ જરૂરી છે. બરાબર, કારણ કે જે આપણે પદ્ધતિ એજ્યુકેશનની ભણી રહ્યા છીએ, પદ્ધતિથી તમે કોઈ દી અપેક્ષા ના રાખો કે બાળક ક્યારે અપલિફ્ટ થશે સ્પિરિચ્યુઅલી. નેવર. ઉલટાનો એ ડૂબતો જ હશે. અત્યારે તમને ખબર છે જેમ વધારે એજ્યુકેટેડ ને એમ વધારે ચારિત્ર ડાઉન છે. હું તો રહેલો છું બેંગ્લોરમાં, મુંબઈમાં, મોટી મોટી કોલેજોમાં ભણેલો છું. મને ખબર છે કે અત્યારના બાળકો, ત્યાંના બાળકો જે છે એ આલ્કોહોલ લેવું, એગ લેવા, ઈંડા ખાવા, નોનવેજ લેવું, પછી લેટ નાઇટ પાર્ટી કરવી, એમાં ડ્રગ્સ લેવું, વ્યભિચાર કરવો, પરસ્ત્રી ગમન કરવું, એના લોકો મનોરંજન માને છે કે એ તો મનોરંજન છે, એન્જોય કરવાનું હોય, જિંદગી એક જ વાર મળે, આનંદ કરવો, એમ એન્જોય. પાપની વ્યાખ્યામાંથી જ એને બાકાત કરી નાખ્યું છે. વિચાર કરો. આપણે તો હજી એવું હતું કે એ ના કરે, પાપ છે, ક્યાંક ગિલ્ટી થાય. આ લોકોને તો ગિલ્ટી નથી, મનમાં એવું નથી કે આ ખોટું કરી રહી છે. આ એજ્યુકેશન પદ્ધતિ છે. બરાબર. તો જાણીશું કે ખરેખર યોગ એટલે શું છે, ને બાળકને આ યોગ આપવો શું કામ જરૂરી છે. તો આવા યોગ ચાલે છે વિદેશની અંદર. જયારે યોગ રિટર્ન થઈને આવ્યું ત્યારે આપણે યોગનું થોડુંક વેલ્યુ સમજાણી, પણ એ યોગનું કહેવાય ને વિકૃત સ્વરૂપ પણ આપણી સામે આવી રહ્યું છે ધીમે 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 ધીમે. હવે આ વિદેશની અંદર એક આવા યોગા થાય છે કે થોડુંક આમ સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ થાય, વચ્ચે થોડું બિયર પી લેવાનું, થોડો દારૂ પી લેવાનું, પછી કહેવાનું અમે યોગ કરીએ છીએ. એક આ બકરી યોગા પણ છે, ગોટ યોગા. યોગ કરતા હોય માથે બકરીને ઉભી રાખવાની. ભાઈ એમાં બકરીનો શું વાંક? તારે યોગ કરવા છે એમાં? ઓલી બકરી બિચારી વિચારતી છે મારે ક્યાં યોગ કરવાની જરૂર છે, હું ક્યાં પીઝા ખાવા જાઉં છું, હું ક્યાં ચીઝ ખાવા જાઉં છું, હું તો લીલું ઘાસ ખાઉં છું, મારે યોગ કરવાની ક્યાં? આ તોય મને માથે ઉભી રાખી છે. પછી આ ઓફિસ યોગા, ઓલા કોમ્પ્યુટર એન્જિનિયરો, આઈટી એન્જિનિયરો બધા આખો દિવસ આમ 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 કરીને કામ કરતા હોય, દુખાવા ઉપડે પછી ડોકના, પછી ખુરશીઓ બધી સાઈડમાં જવા દે, થોડીક વાર આમ કરે. અમે યોગ કરીએ છીએ. જો આ યોગની વ્યાખ્યા છે. મતલબ યોગા ફોર પ્રેગ્નન્સી, યોગા ફોર ફિઝિકલ મેન્ટલ હેલ્થ, યોગા ચેર યોગા. અહીંયા એક ભાઈ પણ યોગા કરે છે, હિરણ્યકશિપુ છે. આ જે છે ને હિરણ્યકશિપુ છે, યોગ કરે છે. એ અષ્ટાંગ યોગની સાધના કરતા હતા ને, ઘોર સાધના કરતા હતા. શરીર પણ છેલ્લે ને વધે નહીં, આવી એની ઘોર સાધના. બરાબર. અને બ્રહ્માજી પ્રસન્ન થાય છે. બોલ, માગ શું જોઈએ છે? આ જોઈએ છે, તે જોઈએ છે, આમ ના મરું, તેમ ના મરું, આમ ના મરું, તેમ. બ્રહ્માજી કે તથાસ્તુ. નરસિંહદેવ પ્રગટ થાય. નરસિંહદેવ બહુ જ ગુસ્સે થાય, બહુ જ ગુસ્સે થાય. બરાબર. અને નરસિંહદેવ જયારે ત્રાડ નાખે ને, બ્રહ્માજીના હાથમાંથી વેદો પડી જાય છે. બ્રહ્માજી થરથરતા હોય છે. નરસિંહ પુરાણની અંદર વર્ણન છે. વેદો પડી જાય. એ જ સમયે નરસિંહદેવ વરાહદેવનો અવતાર લે, ઓન ધ સ્પોટ. એટલે એક નરસિંહદેવનું બીજું એક સ્વરૂપ પણ છે ને, વરાહ નરસિંહ કહેવાય. બરાબર, વરાહ નરસિંહ. બરાબર. જયારે જીવનમાં સૌથી મોટી મુશ્કેલી આવે ને, એવું લાગે કે કોઈ રસ્તો નથી દેખાતો, ત્યારે વરાહ નરસિંહ દેવને યાદ કરતા હોય છે ભક્તો. બરાબર. તો એમની સાધના હતી કોની? હિરણ્યકશિપુની. યોગી તો આ બધા પણ હતા. રાવણ પણ યોગી હતો, તમને ખબર છે ને, અષ્ટાંગ યોગી. એ પણ તપસ્વી હતો. તો અલગ અલગ પ્રકારના યોગા છે. ટેનિસ યોગા, ઓફિસ યોગા, અને સૌથી અત્યારે ફેમસ યોગા હોય ને તો આ યોગા ફોર વેટ લોસ. બરાબર ને. હોસ્પિટલે માતાજીઓ ગયા હોય, ખાસ તો માતાજીઓને વધારે, એને કોઈ દેવું લાગે જ નહીં કે મારું વજન બરાબર છે. એ એકદમ દુડા પાતળા હોય તો એવું જ લાગે 2 કિલો હજી વધારે છે. આ તો મારો પર્સનલ એક્સપિરિયન્સ છે. હું ઓપીડી માં બેઠો હોય, મારો વિષય નથી, હું તો જનરલી આંતરડાનો ડોક્ટર છું, છતાંય માતાજી આવે ને બીજા 2-4 માતાજી ભેગા હોય ને માતાજી, એટલે પ્રશ્ન તો આવે જ છે, તમે વજન ઘટાડવાની કઈ દવા કે સારવાર કરો છો, યોગ કઈ સમજાવો છો? ના ભાઈ, મારો વિષય નથી. બરાબર. એટલે આ બહુ ફેમસ છે. તો ખરેખર અષ્ટાંગ યોગ શું છે? ખરેખર યોગ એટલે શું છે? આ તો ભાઈ એના જેવી વસ્તુ છે કે સોનાની ઈંટ છે આપણી પાસે, પેપર વેટ તરીકેનો ઉપયોગ કરીએ છીએ. યોગ એટલે એ યોગ નથી કે જેનાથી શરીર સ્વસ્થ રહે. યોગ એટલે યુજ ધાતુમાંથી આવતો શબ્દ યોગ. યુજ ધાતુમાંથી. યોગ એટલે જોડાવું, જોડાવું એટલે કૃષ્ણ સાથે, પરમાત્મા સાથે, પૂર્ણ પુરુષોત્તમ સાથે, એની ભક્તિમય સેવામાં જોડાવું, એનો અર્થ યોગ છે. યોગ એટલે એ નથી આપણે સવારમાં જે કરીએ છીએ ને, એ યોગ નથી. એને આપણે એક્સરસાઇઝ કહી શકાય, ફિઝિકલ એક્સરસાઇઝ આપણે કહી શકાય. અનુલોમ વિલોમ પ્રાણાયામ કરીએ છીએ એ બ્રીધિંગ એક્સરસાઇઝ કહી શકાય, સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ કરીએ છીએ. સાચો અર્થ યોગ નથી. કારણ કે યોગ છે ને, એ જોઈએ કેટલો ડિફિકલ્ટ છે. તમને એવું લાગશે કે કળિયુગમાં યોગ પ્રેક્ટિકલી પોસિબલ છે કે નહીં, તમે આ અધ્યાયના અંતે મને કહેજો. બરાબર.
કે ભાઈ ના ના યોગ છે એ થઈ શકે એમ છે, બરાબર. તો જોઈએ હવે આ જયારે અષ્ટાંગ યોગની શરૂઆત થાય છે. અષ્ટાંગ યોગ એટલે તમને બધાને ખબર છે, હિમાલયની અંદર જવું, એકાંત સ્થળે જવું અને બેસી જવાનું, ઓમ તપસ્યા કરો. ઘણા બધા અષ્ટાંગ યોગીને જોયા છે ને, હઠ યોગીને. તો એ યોગની અહીંયા વાત થઈ રહી છે. કારણ કે આગળ જ્ઞાન યોગ આવી ગયો, કર્મયોગ આવી ગયો, અને અર્જુનને ડાઉટ હતો, ભગવાન યુદ્ધ નથી કરવું, હું જંગલમાં જતો રહું ભગવાન, હું જ્ઞાન યોગમાં આગળ વધું, હું યોગી થઈ જાઉં ભગવાન, તપસ્વી થઈ જાઉં, હઠયોગી થઈ જાઉં. ભગવાન કે એક મિનિટ, હું તને આખો અધ્યાયમાં સમજાવું છું કે ભાઈ અષ્ટાંગ યોગી હઠયોગી થવું છે કે નહીં, તું મને કહેજે. એટલે ભગવાન આખો અધ્યાય આપે છે, બરાબર. તો પૂર્ણ પુરુષોત્તમ જયારે આ અધ્યાય સમજાવે છે એની પહેલા આપણા મનમાં એ બીજ રોપી દે છે. શું? તો કે ભાઈ આ યોગમાં આગળ નથી વધવાનું. પહેલા શ્લોકથી આખો અધ્યાય સમજાવશે, પણ પહેલા શ્લોકથી એમ કહી દે છે કે આ અષ્ટાંગ યોગમાં આગળ નથી વધવાનું, અષ્ટાંગ યોગને જીવનમાં પ્રેક્ટિકલી એપ્લાય નથી કરવાનું. ભગવાન એમ કહે છે, શું કહે છે કે મનુષ્ય પોતાના કર્મના ફળ પ્રત્યે અનાસક્ત છે. જે મનુષ્ય અને પોતાના કર્તવ્ય અનુસાર કર્મ કરે છે, ફળની આસક્તિ નથી, કર્તવ્ય મુજબ કર્મ ચાલુ છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, સત્વ, રજસ, તમસ જે મુજબ ગુણો છે એ મુજબ કર્મ ચાલુ છે. ભગવાન એમ કે છે કે આ સાચો સંન્યાસી છે અને આ સાચો યોગી છે. એ યોગી નથી જે અગ્નિ પ્રગટાવતો નથી ને કર્તવ્ય કર્મ કરતો નથી. ભગવાન એમ કે છે કે યોગી એને ના કહેવાય કે જે જંગલમાં જતો રહે, હિમાલયમાં જતો રહે અને ત્યાં પોતાના જમવા માટે અગ્નિ પ્રગટાવે નહીં, અથવા તો બીજા ઉપર ડિપેન્ડેબલ થઈ જાય. ભગવાન કે નહીં નહીં નહીં, આ યોગી નથી. આપણે મોટા મોટા તીર્થયાત્રા સ્થળોએ જતા હોય, ધારો કે તમે દ્વારિકા ગયા હશો, દ્વારિકામાં પાછળની સાઈડમાં 56 સીડી છે, આ ગોમતીજી ના દર્શન કરવા ત્યાંથી જઈ શકાય. 56 સીડી તમે ઉતરો તો ગોમતીજીના ઘાટ ઉપર કેટલાય બધા તમને જોવા મળશે સંન્યાસીઓ. આમ કહેવાય સંન્યાસીઓ, ખરેખર સંન્યાસી ના કહેવાય. શાસ્ત્રની ભાષામાં જોઈએ તો ભગવાન જે વ્યાખ્યા આપે છે મુજબ સંન્યાસી નથી. કારણ કે સંન્યાસીનો મતલબ એ છે કે ભાઈ સંન્યાસ લીધો એટલે આ ગૃહસ્થાશ્રમમાં આપણા જેવા જે બધા સૂતેલા છે ને અજ્ઞાન ને અંધકાર તળે, એ બધાને ઉઠાડવા કે ઉઠો, જાગો, તમે ભગવત પ્રાપ્તિ માટે પ્રયત્ન કરો. પણ ત્યાં આપણે જઈએ ને, દ્વારકા મારે નજીક થાય એટલે જનરલી મારે વારંવાર જવાનું થતું હોય, તો એ બધા બેઠા હોય છે, બરાબર. આમ ભગવા કપડા પણ હોય, ગળામાં માળા હોય, બધું હોય. ગળામાં માળા હોય કેવી, તો કેવલા પથ્થરની ને કઈ રુદ્રાક્ષની માળા. હાથમાં મેં ક્યારેય લગભગ માળા નથી જોઈ, હાથમાં મેં માળા નથી જોઈ. મેં કોઈને એ બેઠા હોય ને એમાંથી કોઈ દી ભગવાનનું નામ જપ કરતા નથી જોયા. સંન્યાસીઓનો મેઇન ગોલ છે ભગવાનનું નામ જપ કરવું. સંન્યાસનો મતલબ એ છે કે પોતાની બધી ઇન્દ્રિય વિષયોને ખેંચી અને માત્ર ને માત્ર ભગવાનનું નામ, ભગવાનની પ્રસન્નતા શેમાં. જો દ્વારકા દેવા તીર્થ સ્થાનમાં રહીને ભગવાનનું નામ નથી કરી શકતા. બાજુમાં રેડિયો હોય છે, રેડિયોમાં ગીત વાગતા હોય છે, મેં જોયું છે, બરાબર. તો ભગવાન કે છે આ યોગ નથી, ખરેખર આ અષ્ટાંગ યોગ નથી. એના કરતા ભગવાન એમ કે છે કે ભાઈ તમે જે નિયત કર્તવ્ય છે એ કરો. તમે ગૃહસ્થાશ્રમમાં રહ્યો, પત્ની બાળકોનું પાલન પોષણ કરો, સાથે સાથે ભક્તિ કરો, આ બેટર છે એના કરતા. હવે આગળ ભગવાન કે છે મનુષ્ય પોતાના મનની સહાયથી પોતાનો ઉદ્ધાર કરવો જોઈએ. કારણ કે આ યોગની જયારે વાત આવે ને ત્યારે મન એના કેન્દ્રમાં છે ને. તમે બધા સવારે ઘણા મેડિટેશન કરતા હશો, શેના માટે કરો? તો કે મન, વિચારો બંધ થઈ જાય બધા. મૂળ તો આ જ છે ને કે બધા આજુબાજુના વિચારો બંધ થઈ જાય, મન એકાગ્ર થાય, બરાબર. એટલે પદ્ધતિઓ પણ છે કે ભાઈ મનને અહીંયા કહેવાય કે જે કહેવાય ભ્રુકુટીમાં અહીંયા સ્થિર કરવાનું, વિચારોથી મુક્ત થવાનું, અથવા તો કોઈ જે જ્યોતિ તેજ એની અંદર દ્રષ્ટિને સ્થિર કરવાની, મનને સ્થિર કરવાનું, મનની સહાયતાથી ઉદ્ધાર કરવાનો. કારણ કે સૌથી મોટો પ્રોબ્લેમ મનનો છે. મન થી પોતાનું પતન ન થવા દેવું. કારણ કે આપણું પતન કોણ કરે? મન કરે. મનમાં જ વિચારો આવે ને, આને ભોગવવું છે, ઓને ભોગવવું છે, આ કરવું છે, ખરાબ સારું બધું જે ખેલ છે કોના છે? મનના છે. એટલે ભગવાન કે છે કે મન છે ને મિત્ર છે ને મન શત્રુ છે. મન મિત્ર છે, જો મન કૃષ્ણમાં લાગી જાય તો મન મિત્ર પણ છે, અને મન શત્રુ પણ છે. જો વ્યભિચારમાં લાગી જાય, જુગારમાં લાગી જાય તો મન કેવો છે? આપણો દુશ્મન છે. આનું સૌથી બેસ્ટ એક્ઝામ્પલ જોવું હોય ને તો જેનું મન મક્કમ હોય ને એ કેન્સર જેવી બીમારીમાંથી બહાર નીકળી જાય છે. આપણે કોરોના આપણે બધાએ જોયો છે. કોરોનાની અંદર તમને બધાને ખબર છે કે જેના મન, જે લોકો દ્રઢ નિશ્ચય હતા, બરાબર, જેને કોવિડ થયો, બરાબર, અને દ્રઢ નિશ્ચય હતા, ઘણા બધા ખાસ તો વડીલોમાં આ જોવા મળ્યું કે જે લોકો નામ જપ કરતા હતા, બરાબર, એ લોકોને કોવિડ પોઝિટિવ આવ્યા પછી એની મનની પરિસ્થિતિ સ્ટેબલ હતી.
બરાબર. એ ભલે ક્વોરન્ટાઇન થયા હતા, પણ અંદર બેઠા બેઠા રામાયણ વાંચતા હતા, ભગવદ્ ગીતા વાંચતા હતા, સમયે સમયે જમવાનું લેતા હતા, બધું વિચલિત નહોતા થયા. તો એ લોકો સરસ રીતના રિકવર થઈ ગયા. બરાબર. અને ઘણા બધા આપણે એવા યંગસ્ટર જોયા છે કે જેને ખાલી રિપોર્ટ પોઝિટિવ આવ્યો હોય ને એમાં તો ભાઈનું બીપી વધી ગયું. બરાબર. અને પછી મન એકદમ વિચલિત, સતત સ્ટ્રેસ, સતત ડિપ્રેશન. બરાબર. કે આજે આટલા આંકડા, આજે આટલા મરી ગયા છે, આટલા મરી ગયા છે, ભાઈના મનમાં એક ચાલ. બરાબર. તો એવા નાના નાના આપણે જોયા છે યંગસ્ટરો કે જે શરીર છોડીને જતા રહ્યા. કારણ કે મન, આ બધા ખેલ છે અલ્ટિમેટલી કેના છે? મનના છે. મેડિકલ સાયન્સમાં જનરલી એવું છે કે મેડિસિન છે 50% કામ કરે. બરાબર. બાકી જો પેશન્ટનું મન પોતે દ્રઢ નિશ્ચય હશે તો 50% બીમારી એમ જ મટવાની છે. બરાબર. કારણ કે મોટા ભાગની બીમારી સાયકોસોમેટિક હોય. સાયકો એટલે મનનું ઇન્વોલ્વમેન્ટ હોય અને હોય. કોઈ પણ બીમારીમાં મનનું ઇન્વોલ્વમેન્ટ હોય. અને એ મન જયારે કૃષ્ણ બાજુ જાય ને તો પેન બંધ થઈ જાય. પેન છે સહન કરવાની શક્તિ મળે છે. એટલે ભગવાન શરૂઆતમાં કહે છે મન. હવે યોગ અને ભોગ વચ્ચેનો તફાવત તમારે ચેટ બોક્સમાં ટાઈપ કરવાનો છે. યોગ અને ભોગનો તફાવત ચેટ બોક્સમાં ટાઈપ કરજો. હું છેલ્લે ચેટ બોક્સ વાંચું છું. બહુ બધા તમે લખતા નથી એટલે હું કહું છું કે લખજો. જેવું આવડે એવું લખો. યોગ અને ભોગ. મને ખબર પડે કે મારે કયા કન્સેપ્ટ ઉપર ભાર દેવાનો છે ને એટલા માટે. તો ભગવાન કહે છે કે જેને મન ઉપર વિજય મેળવ્યો છે એના માટે મન છે મિત્ર છે. મન ઉપર વિજય મેળવ્યો કેવો છે? મન સર્વશ્રેષ્ઠ મિત્ર. પણ જેને મન ઉપર વિજય નથી મેળવ્યો, જે નિષ્ફળ રહ્યા, મનને કંટ્રોલ કરી શક્યા નહીં, એના માટે મન બહુ મોટો શત્રુ છે. બરાબર. સંન્યાસ લઈ લીધો પણ મનમાં ઈચ્છા ભોગવવાની થાય છે. થાય છે ને. ઘણા બધા સાધુ સંતો સાસવારે ન્યુઝપેપરમાં ચડી જતા હોય છે. કારણ કે મનમાં જયારે ઇન્દ્રિય ભોગની ઈચ્છા થાય, સૌથી મોટો શત્રુ. કેટલાય વર્ષોની ખ્યાતિ, સંસાર છોડી દીધો, પત્ની છોડી દીધી, બાળકો છોડી દીધા, બધું છોડી દીધું, અલ્ટિમેટલી મનમાં ફસાઈ ગયા. બરાબર. મનની જે કામના હતી ફસાઈ ગયા ને પતન થયું. સૌથી મોટો શત્રુ છે. સૌથી મોટો શત્રુ છે. તો અષ્ટાંગ યોગનું નામ તો સાંભળ્યું છે ને? 8 અંગ કયા કયા યોગના ભણવામાં આવે છે? હા, કોને આવડે છે? બોલો બોલો. અહિંસા, સત્ય, નહીં. પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન, સમાધિ. ગાયત્રીજી, જલ્પાજી, મોદીજી, પુષ્પાજી, થેન્ક યુ. તો આમ તો ભણવામાં આવે છે. બાળકોને તમારે આવતું હશે ને? રિષિત પ્રભુ, શિવમ પ્રભુ આવે કે હજી નથી આવતું? અષ્ટાંગ યોગ નથી. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન, સમાધિ આગળ આવશે. આ કન્સેપ્ટ તો શું કયો છો? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કહું છું 9મા ધોરણ થી આવે છે. અચ્છા, છેક 9માં આવે છે. થેન્ક યુ. તો ના પ્રભુજી. જાણીએ આપણે યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન, સમાધિ. યમ એટલે શું? 8 અંગો છે ને. યમ એટલે શું? તો કે એક્સટર્નલ ડિસિપ્લિન. નાવું જોઈએ, કપડા કેવા પહેરવા જોઈએ, તિલક કરવું જોઈએ, એ યમ. નિયમ એટલે શું? તો કે ઇન્ટરનલ ડિસિપ્લિન. ખાવાનું, પીવાનું, સુવાનું, વ્યવહાર. આસન તો તમને ખબર છે, શબ્દ ઉપરથી ખબર પડી જાય આસન એટલે કેવી રીતના બેસવું. બરાબર. પ્રાણાયામ તો બહુ ફેમસ છે. અંદર શ્વાસ, બહાર શ્વાસ. પ્રત્યાહાર, ઇન્દ્રિયોને ખેંચી લેવી. ધારણા, એકાગ્ર કરવી ઇન્દ્રિયો, મનને એકાગ્ર કરવું અને ધ્યાનમાં લગાડવું ને છેલ્લે સમાધિમાં લીન થવું. તો આ 8 અંગનું વર્ણન ભગવદ્ ગીતામાં છે. તમે તમારી રીતના ભગવદ્ ગીતા વાંચો તો તમને આ 8 અંગ નહીં મળે. તમે કોઈ પણ ભગવદ્ ગીતા ખોલો તમને આ 8 અંગ નહીં મળે. પણ અહીંયા જે કોર્સ છે એ રીતના સરસ ડિઝાઇન કરવામાં આવ્યો છે કે ભગવાન જે રીતના સમજાવવા માંગે છે એ રીતના આપેલું છે. તો અહીંયા તમે જો કે યમ, તો એના ઇન્ટુ બ્રેકેટ શ્લોક નંબર લખ્યો છે. 6થા અધ્યાયનો 10મો શ્લોક એ યમનો શ્લોક છે. તમને ભગવદ્ ગીતામાં શ્લોકની ઉપર ટાઇટલ નથી મારેલું. 6થો અધ્યાયનો 10મો શ્લોક વાંચજો, ને ટાઇટલ ઉપર યમ નથી લખેલું. તમારે લખી નાખવું જોઈએ પેન્સિલથી કે ભાઈ આ યમ માટેનો શ્લોક છે. બરાબર. તો તમે ભવિષ્યમાં ફરીથી આ ભગવદ્ ગીતા વાંચશો યથારૂપ, ત્યારે તમને ખબર પડશે કે અષ્ટાંગ યોગનું વર્ણન ભગવદ્ ગીતામાં છે. 8 અંગનું વર્ણન છે. તો એવા પહેલા અંગની અંદર આપણે એન્ટ્રી કરીએ યમ. તમને ને મને એમ થાય કે અમે યોગ કરીએ છીએ પણ
યોગનું પેલું જે પગથિયું છે એ યમ છે, બરાબર. યોગના 8 અંગનું પેલું પગથિયું કયું છે? યમ. અને યમની પેલી ડિમાન્ડ એવી છે કે એકાંત સ્થળે એકલા રહેવું જોઈએ. તમારી પાસે ભગવદ્ ગીતા યથારૂપ હોય ને તો તમારે સાથે સાથે ખોલવી જોઈએ અને જે શ્લોક આવે ને એના અનુવાદ તમારે વાંચતા જવા જોઈએ. કારણ કે આની અંદર સિલેક્ટેડ શ્લોક લીધેલા હોય છે, કારણ કે આ લેવલ 1 છે આપણું. બધા શ્લોક આપણે નથી લેતા, પણ તમારો કોન્સેપ્ટ એક્ઝેક્ટ ક્લિયર થઈ જાય એટલા શ્લોક આપણે લીધા હોય છે. તો 10મો શ્લોક તમે વાંચો તેમાં યમની જે પહેલી ડિમાન્ડ છે ને એવી છે કે એકલા સ્થળે એકાંતમાં રહેવો જોઈએ અને મનને ધ્યાનપૂર્વક નિયંત્રિત કરવું જોઈએ. હવે એકલા રહેવું જોઈએ, અહીં રૂમમાં એકલા રહેવાની વાત નથી, જંગલમાં એકલા જવાની વાત છે. શક્ય છે? કોને યોગ કરવો છે બોલો? હવે કોઈને યોગ કરવો છે? કારણ યોગમાં તો પેલું યમ છે ને, યમમાં ઘર છોડીને, પત્ની છોડીને, બાળકો છોડીને જતું રહેવાનું છે. આ પેલી ડિમાન્ડ છે ભાઈ. ભગવાન કે છે શ્રીમુખે, તમે બધા જે કરો છો એ ખૂબ સારું કરી રહ્યા છો, કન્ટિન્યુ રાખજો, બંધ નહીં કરતા. જે લોકો એન્ડ્રેસ કર્યા હતા, જે એક્સરસાઇઝ કરો, પ્રાણાયામ કરો, બ્રીધિંગ કરો, ભલે એ આપણે એને યોગ નામ આપીએ છીએ, ઇટ્સ ઓકે, પણ તમને એ જે ઓરિજિનલ ડેફિનેશન મને ખબર છે, તમને ખબર છે, જેટલા એન્ડ્રેસ કર્યો છે બધા રિપીટર હતા, બધાને ઓરિજિનલ ડેફિનેશન એ ખબર છે, પણ બીજાને પ્રેરણા મળે એટલે એને એન્ડ્રેસ કરેલા હતા, મને ખ્યાલ છે. તો તમે જે કાંઈ યોગ પ્રાણાયામ સવારમાં કરો છો એ કન્ટિન્યુ રાખજો, સાથે સાથે નામ જપ માટેનો સમય જરૂરથી સ્પેર કરજો. ઓકે, તો યોગ નું પેલું પગથિયું યમ. હવે એમાં પેલું પગથિયું જ આપણાથી શક્ય નથી. કઈ રીતના જવું? જંગલમાં જવું, ફળ ફૂલ ઉપર જીવવાનું. પેલાના જમાનામાં કેવું, તમને બધાને ખબર છે ને કે ધ્યાન છે કયા યુગનો યુગ ધર્મ છે? ધ્યાન સતયુગનું. 1 લાખ વર્ષનું આયુષ્ય હતું. કેટલું? 1 લાખ વર્ષનું આયુષ્ય હતું. એમાં શરૂઆતનો જે 25% ઓલમોસ્ટ ગુરુકુળમાં વિતાવતા, ગુરુકુળમાં, ગુરુની સેવામાં. તો ત્યાં બધી ટ્રેનિંગ આપતા. ત્યાં બ્રહ્મચારી રહેવાની ટ્રેનિંગ મળે, ફળ ફૂલ ખાઈને જીવન જીવવાની ટ્રેનિંગ મળે, હિંસક પશુઓ સામે રક્ષણ કઈ રીતના મેળવવું એની ટ્રેનિંગ મળે. તો એ સમયે એ લોકો પછી જઈ શકતા. ધારો કે ભરત રાજા ગયા હતા, આપણે વાત કરી હતી ને જળ ભરતનું, જયારે આપણે કથા લીધી તો ભરત રાજા સમ્રાટ હતા અને બધું છોડીને નેપાળ જતા રહ્યા, ગંદકી નદીના કિનારે પુલહાશ્રમ જંગલમાં ગયા. હવે વિચાર કરો, નહીતર સમ્રાટ હોય, બરાબર, તો વિચાર કરો કે એની કેટલી ફેસિલિટીઝ હોય. અહીંયા આપણે સામાન્ય થોડાક આપણી પાસે રૂપિયા હોય તો આપણી પાસે કેટલી ફેસિલિટી હોય, મકાન હોય, ગાડી હોય, કામવાળા. આ તો સમ્રાટ હતા, ચક્રવર્તી સમ્રાટ, કેટલી ફેસિલિટી. બધું છોડીને જંગલમાં ગયા અને ત્યાં વિચાર કરો કે ખાલી ખડ પાથરીને સુવાનું હોય, કારણ કે એને ટ્રેનિંગ હતી, ગુરુકુળમાં ટ્રેનિંગ આપેલી હતી, એને ટ્રેનિંગ હતી, ત્યાં ભૂખ્યા રહેવાની ટ્રેનિંગ હતી, બધું. તો એ સમયે શક્ય હતું, પણ કળિયુગમાં એ પોસિબલ નથી. એટલે પેલું કન્ડિશન આપણે પૂરી કરી શકતા નથી. યોગની પેલી કન્ડિશન આપણાથી પૂરી થઈ? ના પૂરી થઈ. યોગની શરૂઆત જ ના થઈ શકે આપણાથી, બરાબર ને? હવે આપણે એકલું ગામમાં જવું હોય તો આપણે આપણા પત્ની નથી જવા, હાલો હું આવી જાઉં, પાછળ બેસી ગયા હોય. શોપિંગ કરવા જાય તો કે આ હું આવું છું. હવે આપણે તો બજારમાં એકલા નથી જઈ શકતા, યોગ કરવા ક્યાંથી એકલા જઈશું આપણે, બરાબર ને? તો એ શક્ય નથી. તો આગળ નિયમ. નિયમની અંદર શું આવે? નિયમ, ઇન્ટરનલ ડિસિપ્લિન. શું શું નિયમ? હવે તમે યોગ કરતા હોય તો તમારે નિયમ શું શું પાળવા જોઈએ? તો કે અતિશય આહાર લેવો જોઈએ નહીં. પછી અથવા બિલકુલ આહાર, તો કે એ ના ચાલે. બિલકુલ આહાર નથી લેતા તો પણ ના ચાલે. અતિશય ઊંઘ, તો કે ના ચાલે. અથવા પૂરી ઊંઘ ના થઈ હોય તો પણ ના ચાલે. આવું હોય તો એને યોગી થવાની કોઈ શક્યતા નથી, બરાબર? હવે આપણે તો હોટલમાં ગયા હોય અને પંજાબી હોય, મન ગમતું હોય તો ખબર જ ના પડે કેટલું જમવાનું છે. અહીંયા સુધી ભરી લઈએ આપણે તો. પછી ભલે ને આમ થોડીક વાર આમ આટા મારવા પડે ને, બે રાઉન્ડ મારવા પડે ને, કા પચતું નથી, કે પેટ બહુ ભારે ભારે થઈ જાય છે, બરાબર? અને આપણે એમ કે ના ના હું યોગ કરું છું. પછી આપણે ઉઠીએ સવારે 9 વાગે, રાત્રે સુવાનું કેટલા વાગે? મોબાઈલ મથતા મથતા તો કે 1 વાગી જાય, 2 વાગી જાય, સિરિયલો જોતા જોતા, ટીવી જોતા જોતા. પછી ઉઠવાનું કેટલા વાગે? 10 વાગે. 10 વાગે ઉઠી અને યોગા મેટ. અત્યારે તો બધા ઘરમાં યોગા મેટ તો હોય જ. પાછી તમે ઘરે જાઓ એટલે યોગા મેટ હોય જ. આમ એમ લાગે કે ના વીઆઈપી માણસો છે, યોગા મેટ જોઈએ એટલે યોગા મેટ તો હોય. પછી ભલે 10 વાગે ઉઠીને યોગા મેટ લઈને બાલ્કનીમાં જાય, સૂર્યનારાયણ ભગવાન અડધે પહોંચી ગયા હોય, બરાબર? પછી ત્યાં યોગા મેટ પાથરીને થોડીક વાર એકાદું મૂવીનું સોંગ કે મ્યુઝિક સાઈડમાં મૂકી 1 2 3 4 કરી, બસ યોગા થઈ ગયા. યોગા કમ્પ્લીટ.
એને યોગ ના કહેવાય, એને એક્સરસાઇઝ કે સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ છે, ફિઝિકલ એક્સરસાઇઝ છે. તો બહુ જ ધ્યાન રાખવું પડે. તમે યોગ કરતા હોય તમારે વહેલું સુઈ જવું પડે, બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠવું પડે. સાંજનું જમવાનું છે એ એવું કહેવાય છે કે ત્રણેય ભોજન છે સવારનું ભોજન રાજકુમાર જેમ લેવું જોઈએ. બ્રેકફાસ્ટ કેવો હોવો જોઈએ? રાજકુમાર જેવો. અને તમારું લંચ કેવું હોવું જોઈએ? રાજા જેવું, કિંગ જેવું હોવું જોઈએ. કિંગ હોય તો કેટલું બધું મેનુ હોય, આવું તમારે લેવું જોઈએ લંચ. અને જયારે ડિનર લેવાની વાત આવે તો કેવું? ભિક્ષુક જેવું ડિનર લેવું જોઈએ, બરાબર, દરિદ્ર જેવું. ડિનરમાં હંમેશા ઓછો ખોરાક લેવો જોઈએ, બિલકુલ હળવો ખોરાક લેવો જોઈએ, અને એ પણ સૂર્યાસ્ત પહેલા લઈ લેવો જોઈએ. આપણે બધા આપણે તો 9 વાગ્યા પછી તો આપણે બહાર નીકળીએ, હોટલમાં જમવા જઈએ, પંજાબી જમીએ, રાત્રે 12 વાગ્યા સુધી જમતા હોઈએ છીએ, બરાબર. હકીકત એને પિશાચ ભોજન કીધું છે, ખબર છે ને તમે? સૂર્યાસ્ત પછીનું જે કઈ ભોજન છે એ ભોજનનો સમય આપણો નથી, એ પિશાચનો, રાક્ષસોનો ભોજનનો સમય છે, બરાબર. તો હવે આ બધું કરી અને આપણે કઈ રીતના યોગ કરી શકીશું? આહારમાં ધ્યાન રાખવું પડે, વિહાર, ફરવા જવામાં, બહાર નીકળવામાં, નિંદ્રામાં, કાર્ય કરવાની આદતમાં નિયમિત રહેવું પડે. આપણે કોઈ નિયમ છે કાર્ય કરવામાં? સવારે ઉઠ્યા, તૈયાર થઈ ગયા, ટિફિનનો ડબલો લઈ લીધો, નીકળી ગયા. પછી હવે તો બોસ જયારે છોડે ત્યારે આવવાનું. આ બધા જે લોકો આઈટી એન્જિનિયર છે એ બધાને ખબર હશે કે જવાનો ટાઈમ ફિક્સ છે, આવવાનો ટાઈમ ફિક્સ નથી. ત્યાંથી ઓફિસ થી ઘણી વાર તો ઓફિસનું કામ પાછા ઘરે ભેગા લઈને આવે. અને ઘણા મલ્ટીનેશનલ કંપનીમાં કામ કરતા હોય, ફોરેનની કંપની હોય, તો હવે ત્યાં દિવસ હોય ને ત્યારે અહીંયા આપણે રાત હોય. તો આ ભાઈ અડધી રાત્રે કે ગોળની જેમ બેઠા થાય 2 વાગે. કાં તો કે કંપનીમાં જોબનો ટાઈમ અત્યારે છે, ખાસ તો જે બધા એન્જિનિયર હશે એને બધાને ખ્યાલ હશે. રાત્રે 2 વાગે ઉભા થઈને લેપટોપ ઉપર કોલ એટેન્ડ કરતા હોય, કારણ કે ત્યાં દિવસ હોય, અહીંયા રાત હોય છે. આખી રાત જાગે ને પાછા દિવસમાં શું હોય? હવે આ બધું કરવાથી કઈ રીતના યોગ થશે? કારણ કે કાર્ય કરવાની આદતોમાં નિયમિત, ભક્તિનો ઠાકોરે કીધું છે 24 કલાકનું વિભાજન, 8 કલાક 8 કલાક 8 કલાક. 8 કલાક છે એ નિંદ્રા, ખાવા પીવાના અને આપણું જે દૈનિક કાર્યક્રમ 8 કલાક. બીજા 8 કલાક છે એ જોબના સ્થળે જવાના, જોબ કરવાનું, બિઝનેસ કરવાનું, ઘરે પહોંચી જવાનું, બધો 8 કલાકની અંદર આવી જાય. ત્રીજા 8 કલાક છે એ માત્ર ને માત્ર ભગવત પ્રાપ્તિ માટે. એની અંદર નામ જપ હોય, ભગવાનના પવિત્ર નામનો જપ. એટલે જો શીલ પ્રભુપાદજી જે સિસ્ટમ આપી છે તમે જોવો ને તો એક્ઝેક્ટ એ બધું કરો ને તો 8 કલાક જેવું થઈ જાય. સવારે તમે 3:30 વાગે ઉઠો, બરાબર, ઉઠીને તમે સ્નાન કરો, આચમન કરો, બરાબર, પછી ભગવાનના નામ જપ કરો અને સરસ મજાના તમે ધોતી કુર્તો તિલક કરી, ભગવાનના માટે જ છે ને આ બધું, એટલે આ બધું ભક્તિની અંદર આવે, બરાબર. તમે પછી મંદિરે જાઓ, 4:30 મંગલા આરતી થાય, મંગલા આરતી થાય પછી તુલસી આરતી, નરસિંહ આરતી, પછી નામ જપ થાય, 2 કલાક નામ જપ કરો. તો 3:30 થી 7 વાગ્યા સુધી, 7 વાગે ભાગવતમ ચાલુ થાય, 7 થી 8, 8 વાગે ભગવદ ગીતા ચાલુ થાય, અને 8, 9 ને 9:30 ભગવદ ગીતા પૂરી થાય. 3:30 થી 9:30, 10 વાગ્યા સુધીનું કાર્યક્રમ. આના સિવાયનું દિવસમાં 2 કલાક બીજા ક્લાસ ને થોડું રીડિંગ. તો આમ જોવો તો 8 કલાક થઈ ગઈ ને. તો 8 કલાક છે એ ભગવત પ્રાપ્તિ માટે કાઢવાનું આપણને આચાર્યો કહે છે, આપણને ભગવાન પોતે કહે છે. તો આ નિયમ છે, આ નિયમ આપણાથી પાલન થતા નથી, વેરી ડિફિકલ્ટ. જે વૈષ્ણવો છે જે કન્ટિન્યુટી જાળવી શકે છે એ બધા કરી રહ્યા છે. પછી આસન, આસન તો તમને ખબર જ છે. તો ભગવાન કહે છે કુશા જમીન ઉપર પાથરવાનું, એના ઉપર બેસવાનું. એક પ્રકારનું ઘાસ આવે, એમાં એક પ્રકારની એવી સુગંધ હોય કે જીવડાઓ આકર્ષિત ના થાય, કીડી મકોડા આકર્ષિત ના થાય. મૃગચર્મ ઉપર બેસવાનું. મૃગચર્મ એટલે ઓલું હરણનું જે ચામડું હોય. એટલે એવું નહીં કે સમય ઋષિ મુનિઓ હતા સ્પેશિયલ પેલા શિકાર માટે નીકળતા, 2 હરણ મળ્યા, 2 ને માર નાખ્યા, કાં તો કે મૃગચર્મનું ભગવાને કીધું છે, એવું નહીં. સિંહ છે એ હરણનો વધ કરે, મારણ કરે તો અંદરનું બધું ખાઈ જાય, બહારનું ચામડું પડ્યું હોય. એ સમયે કે આપણી જેમ યોગા મેટ નહોતા મળતા, બરાબર. તો એ હરણનું ચામડું લઈ આવે, સરસ મજાનું ક્લીન કરી અને પછી એના ઉપર બેસતા, બરાબર. તો સુવાળું વસ્ત્ર ઉપર પાથરે. પછી આસન બહુ ઊંચું ના હોય નહીતર અભિમાન આવી જાય, આસન બહુ નીચું ના હોય નહીતર જીવજંતુઓ હેરાન કરે, બરાબર. પવિત્ર સ્થાનમાં હોવું જોઈએ અને પછી યોગી એના ઉપર થઈને ધ્યાનમાં બેસવું જોઈએ. તો હવે પવિત્ર સ્થાન હોવું જોઈએ ને બીજું એકાંત સ્થળ હોવું જોઈએ. કળિયુગની અંદર આ બહુ અઘરું છે. જે એકાંત સ્થળ છે તમારા સિટીમાં જો કે જ્યાં અવાવરું જગ્યા એકાંત, એ પવિત્ર નથી. કારણ કે ત્યાં દારૂડિયાઓ, ડ્રગિસ્ટ, પોટલી વાળાઓ, પ્રેમી પંખીડાઓનો કબજો છે ને એકાંત જગ્યાએ. અને પછી પવિત્ર જગ્યા આપણે કહીએ, પવિત્ર જગ્યા ધારો કે યાત્રાધામ, તીર્થધામ, એ પવિત્ર કહેવાય. પવિત્ર જગ્યા એકાંત નથી રહી,
બરાબર, બહુ બધો ટ્રાફિક હોય છે, પણ છતાં પણ કળિયુગની અંદર ભક્તોનો સંઘ જે છે ને એને એકાંત કીધું છે. અત્યારે આપણે અહીંયા 40-45 જણા સવારમાં ભેગા થાય પાર્ટિસિપન્ટ, અને ભગવાનના નામની ભગવદ્ ગીતાની ચર્ચા કરી, આને એકાંત કીધું છે. આચાર્યો આને સાચો એકાંત કહે છે. કારણ કે આપણે જો અત્યારે આપણે બીજી કોઈ ચર્ચા કરીએ છીએ, તારી મારી કરીએ છીએ, કઈ નિંદા પંચાયત કરીએ છીએ, આપણે અહીંયા કઈ શેર બજારની ટીવી સિરિયલોની વાત કરીએ છીએ, આપણે શું વાત કરીએ છીએ? ભગવાનનું જ્ઞાન, કઈ રીતના આપણે મનુષ્ય જન્મમાંથી ભગવત પ્રાપ્તિ કરી શકીએ, આ સાચો એકાંત છે. બરાબર. ભાગવતમમાં ત્યાં સુધી આવે છે, હું શ્લોક ભૂલી ગયો, પણ લગભગ 6ઠા સ્કંદની અંદર આવે છે ભાગવતમની અંદર, કે ભગવત ભક્તોનું સંઘનું કેટલું મહત્વ છે. હું તમને સમજાવું કે ભગવાનના ભક્તો સાથેની એક ક્ષણ જો તમને મળે, એક ક્ષણ વેદવ્યાસજી ભાગવતમની અંદર લખે છે, એ સ્વર્ગના સુખ અને મુક્તિની કામના કરતા શ્રેષ્ઠ છે. સ્વર્ગના અનંત વર્ષોનું સુખ અને મુક્તિની જે કામના તમે મુક્ત થઈ ગયા હોય એના કરતા પણ શ્રેષ્ઠ છે ભગવાનના પરમ ભક્તોનો એક ક્ષણનો ભગવત ભક્તિનો સંઘ. ભાગવતમ કે છે, બરાબર. અને એવો સંઘ આપણે કરી રહ્યા છે. આપણે બેઠા બેઠા શું કરીએ છીએ? આપણે શીલ પ્રભુપાદજીનો સંઘ કરી રહ્યા છે, તમે ને હું, કારણ કે એની બુક છે, એના શબ્દ છે. અને પ્રભુપાદ બહુ ક્લિયરલી કહેતા, બરાબર, કે ભાઈ હું જતો રહું પછી મારા બુકની અંદર હું છું, તમે જ્યારે જ્યારે બુક વાંચશો તો હું તમારી સાથે વાતો કરું છું. એવી રીતના ભગવાન સાથે વાતો કરવી એટલે શું? ભગવદ્ ગીતાના શ્લોકો બોલવા એટલે ભગવાન સાથે આપણે વાતો કરીએ છીએ. તો આને કહેવાય સંઘ. હવે એમાં આગળ આસનમાં આવે કટાર બેસવાનું, તમને ખબર જ હશે આ તો, બરાબર. તો શરીર, ગરદન, માથું, નાકના અગ્રભાગમાં દ્રષ્ટિને સ્થિર કરવી અને મનને ભય રહિત કરવાનું. આપણે તો સતત ભય છે, સવારથી સાંજ સુધી ભયની અંદર તો ડૂબેલા છીએ. અને વિષય જીવનથી પૂર્ણ રીતે મુક્ત. હવે જેને યોગ કરવો હોય, વિષય જીવનથી મુક્ત. વિષય જીવન એટલે શું? સ્ત્રી પુરુષના સંબંધો, જાતીય જીવન, સેક્સ લાઈફ થી કમ્પ્લીટ નિવૃત્તિ, બરાબર. અને તો તમે યોગ કરી શકો છો. ઇઝ ઇટ પોસિબલ? આપણે બધા ગૃહસ્થો છીએ, બરાબર. વેરી ડિફિકલ્ટ, અઘરું છે ને. તો આ બધી કન્ડિશનો જોવા જાય ને તો ખરેખર અષ્ટાંગ યોગની સાધના કોણ કરી શકે ખબર છે? માત્ર ને માત્ર નૈષ્ટિક બ્રહ્મચારી, જે જન્મથી જ જે બ્રહ્મચારી રે, એનો જે સિદ્ધાંત નિષ્ઠા લઈ લીધી છે, આવા જે નૈષ્ટિક બ્રહ્મચારી સંન્યાસીઓ હોય એ જ કદાચ અષ્ટાંગ યોગની સાધના કરી શકે છે. ગૃહસ્થો માટે અષ્ટાંગ યોગની સાધના છે જ નહીં, પોસિબલ જ નથી. છતાં નૈષ્ટિક બ્રહ્મચારી હોય એને અષ્ટાંગ યોગની ભલામણ ભગવાન પોતે નથી કરતા. આ તો એ કરી શકે છે, હું એમ કઉ છું. કરવાનું એને નથી, કારણ કે ભગવાન એને ના પાડશે, આગળ આપણે જોઈશું. તો આસન પછી પ્રાણાયામ. આપણે બધા પ્રાણાયામ કરીએ છીએ ને સવારે, બરાબર, ઉઠીએ અનુલોમ વિલોમ બાબા રામદેવજીને જોઈને, આપણને એમ થાય કે આ જ યોગ છે. આ કેવા યોગના 8 અંગમાં બીજું કઈ કરીએ કે ના કરીએ, પણ 2 અંગ બધાને આવડે, આસન અને પ્રાણાયામ. આગળ યમ નિયમ તો કે એ બધું તો ઠીક છે. અને જેટલા જેટલા આ બધા ચાલે છે, જે કોચિંગ ક્લાસ, બરાબર, એની અંદર જો યમ નિયમ કદાચ શીખડાવતા હશે. આપણે મોદી માતાજી છે, મોદી માતાજી ભગવદ્ ગીતા અત્યારે ભણે છે, તો એ સમજાવતા હશે. પણ એને પૂછો કે કેટલા એમાંથી એમના જે સ્ટુડન્ટ છે યમ નિયમનું એ એકોર્ડિંગ ટુ ભગવદ્ ગીતા ફોલો કરી શકે છે? એ શક્ય જ નથી. યમ નિયમનું પાલન કરવું બહુ અઘરું છે, બરાબર. તો આસન પ્રાણાયામ આપણે કરીએ, આપણે આને હાઇલાઇટ કરી દીધો છે, પ્રાણાયામ કરીએ, બરાબર. પણ એ તો હેલ્થની માટે સારું છે, બરાબર, કારણ કે આ તો યોગનું કોમર્શિયલાઇઝેશન કહેવાય, બરાબર. હેલ્થ માટે સારું છે, કરો, વાંધો નથી, કારણ કે શરીર છે સાધન છે ભક્તિ કરવા માટેનું. પણ આપણને હાયર પર્પઝ નું ખ્યાલ હોવો જોઈએ કે હાયર પર્પઝ આપણને આનાથી નહીં પ્રાપ્ત થાય. હાયર પર્પઝ છે એ નામ જપ કરવાથી જ પ્રાપ્ત થશે. આના પછી આવે પ્રત્યાહાર. પ્રત્યાહાર એટલે કે બધી ઇન્દ્રિયોને પ્રાણ શક્તિ બધી ખેંચી લેવાની, ઇન્દ્રિયોને ખેંચી લેવાની, બરાબર. ઇન્દ્રિયોમાંથી પ્રાણ શક્તિને ખેંચી લેવાની, અને ઇન્દ્રિયોને ખેંચી બધા વિચારો ખેંચીને પછી શું કરવાનું? સિદ્ધિ પ્રાપ્ત કરવાની. અષ્ટ સિદ્ધિ ખબર છે ને? અણિમા, બરાબર, અણિમાન, લઘિમાન, ગરિમાન આવી સિદ્ધિઓ હોય છે, એ મળે ત્યારે તમે ઇન્દ્રિયોને કંટ્રોલ કરો, 12 વર્ષ તપસ્યા કરો તો મળે, બરાબર. તો એક આપણા ઇસ્કોનના એક ભગવાનના પરમ ભક્ત, પરમ પૂજ્ય રાધાનાથ મહારાજ છે, બરાબર, રાધાનાથ સ્વામી મહારાજ, એમની બુક છે અનોખા સફર. એની અંદર મહારાજ લખે છે જયારે વિદેશથી આવ્યા ને, શરૂઆતમાં હિમાલયમાં ગયા હતા. હિમાલયની અંદર ગયા તો ત્યાં બહુ બધા સાધુ ને તપસ્વીઓ હતા, અને એને જોયા હવામાં ઉડતા હતા.
એ બેઠા હોય ને તપ કરતા હોય તો જમીનથી 5-5 ફૂટ ઉપર હોય. અને એક નહીં, એ કે એ કેટલાય છે એવા, કેટલાય એવા યોગી તપસ્વી છે કે આમ હાથ કરે અને જે મનવાંછિત વસ્તુ તરત પ્રાપ્ત કરી લે, આમ કરે ને આમ કરે, કઈ ને કઈ ચમત્કાર કરે. આને કહેવાય સિદ્ધિ. 12 વર્ષ આવી સાધના તપસ્યા કરવાથી સિદ્ધિ પ્રાપ્ત થઈ છે. બિલકુલ અંજાવું નહીં, અંજાઈ નહીં જવાનું, બરાબર. અને ભક્તો પાસે આ બધી સિદ્ધિ હોય, પણ સિદ્ધિ નો પ્રચાર કરવો એ ભક્તો કોઈ દિવસ કરતા નથી. કારણ કે ભગવાન, બરાબર, ભગવદ્ ગીતામાં કે જ છે, બરાબર. કારણ કે તમે જયારે સિદ્ધિનો પ્રચાર કરો તમારામાં અહમ આવે. અહમ આવે એનો મતલબ એવું તમે પોતે તમારી જાતને ભોગતા માનવા માંડો છો. ઘણા બધા જો ચમત્કાર કરતા હોય પોતાની જાતને કંઈક માનવા માંડે, અને કંઈક માને ઘમંડ આવે, અભિમાન આવે એટલે પતન થઈ જાય. એટલે ભક્તો પાસે સિદ્ધિ હોય ને તો ક્યારે એની પ્રદર્શિત નથી કરતા, નેવર. તો પ્રત્યાહાર, ઇન્દ્રિયોને પાછી ખેંચી લેવી, અને પછી ધારણા, ઇન્દ્રિયોને પાછી ખેંચી લેવાની, બરાબર. અને ભગવાનમાં એ એકાગ્ર કરવાની, બરાબર. અને માનસિક કાર્યોને સંયમિત કરી દેવાના, બધા મનમાંથી વિચારો સંયમિત કરી દેવાના, અને અધ્યાત્મમાં, ભગવાનમાં સ્થિર કરી દેવાની, ભૌતિક ઈચ્છાઓ બંધ કરી દેવાની, આ જોઈને તે જોઈને. અને આ થયા પછી ધ્યાન લાગી જાય. ધ્યાન લાગે એટલે કેવું થાય તો કે ઓલું વાયુ રહિત સ્થાનમાં તમે દીવો મૂકો ને, એ દીવો એકદમ આમ સરસ કહેવાય પ્રગટે, ખબર છે ને, એની જ્યોતિ. પણ થોડો કે પવન આવે તો એની આમ કહેવાય હિલ, બરાબર, હાલત ડોલક થાય. બહુ પવન આવે તો ઓલવાઈ જાય, થાય ને આવું. તો ઉદાહરણ આપે છે ભગવાન કે જયારે ધ્યાન લાગી જાય ને, મન એક્ઝેક્ટ એકાગ્ર, પરફેક્ટ, બરાબર, કોઈ વિચાર નહીં, બરાબર. તો આ ધ્યાન, અને ધ્યાન લાગ્યા પછી છેલ્લે સમાધિ આવે. સમાધિ ખરેખર કોને કહેવાય? ભગવાન એ વ્યાખ્યા આપે છે જે માનસિક ક્રિયાઓથી પૂરેપૂરું સંયમિત. ઘણા બધા સમાધિમાં હોય, હિમાલયની ગુફામાં જઈને પાછા આવી જાય, અખાડા ખોલે, ફોર્ચ્યુનર ગાડીમાં ફરતા હોય. તો મન સંયમિત ક્યાં થયું એમાં? ઇન્દ્રિય તૃપ્તિ તો ચાલુ જ રહી ને ફરીથી. અથવા તો ત્યાં જઈને ગિરનારની ગુફામાં જઈને તમે ગાંજો પીવો છો, બરાબર, સિગારેટ પીવો, ચલમ પીવો છો, તો આમાં ક્યાં તમારા માનસિક ક્રિયાઓને તમે ક્યાં સંયમિત કરી છે? અને તમે એમ કહો છો કે અમે યોગી છીએ, હઠયોગી, અષ્ટાંગ યોગી, બરાબર, એ વ્યાખ્યામાં ફિટ નથી બેસતા ને. તો આ સિદ્ધિનું વિશિષ્ટ લક્ષણ છે. કયું? તો કે મન, માનસિક ક્રિયાઓ બધી સંયમિત, શુદ્ધ મનથી પોતાને જોઈ શકે, અંદર પોતાને, હું આત્મા છું, પોતાની અંદર આનંદ માણે. કારણ કે આત્મા છે કૃષ્ણનો સેવક છે. જયારે ખબર પડે કે હું દાસ છું અને એની સેવા કરું છું, ત્યારે ભગવાનનું નામ જપની અંદર ખૂબ આનંદ આવે. આપણને આનંદ આવે છે. આપણને એમ થાય જલ્દી માળા પૂરી થઈ જાય તારું, જલ્દી પૂરી થઈ જાય તારું, જલ્દી પૂરી થઈ જાય તારું. જો અત્યારે કેટલા 41 પાર્ટિસિપન્ટ છે, હમણાં ક્લાસ પૂરો થાય હું એમ કહું ચાલો સાથે મળીને માળા કરવી છે, ભાગી જશે કેટલાય બધા. કારણ કે મન, માયાદેવી બહુ પ્રબળ છે. બધાને પગ ખેંચીને પાછા બોલાવી લે, હાલો કામે વળગી જાઓ, ક્લાસ પૂરો, માળા નથી કરવી, બરાબર. તો સંયમિત નથી, અને આ આનંદ આપણે નથી માણી શકતા. અને આનંદ અવસ્થામાં મનુષ્ય દિવ્ય ઇન્દ્રિયો દ્વારા અનુભવાતા અપાર દિવ્ય સુખમાં, પછી એને અપાર દિવ્ય સુખ હોય. અને એ સત્યથી જુદો ના પડે. સત્ય કોણ છે? કૃષ્ણ. કૃષ્ણથી જુદો ના પડે. અને આ રીતે સુખની પ્રાપ્તિ થાય. આનાથી મોટો કોઈ બીજો લાભ હોય ને, કોઈ વિચારી જ ના શકે કે ભગવાનની ભક્તિ સિવાય બીજો કોઈ લાભ છે. કોઈ દિવસ વિચલિત ના થાય. ખરેખર આ સમાધિની અવસ્થા છે. હવે ભગવાને આ અષ્ટાંગ યોગ તો સમજાવ્યું, બરાબર. તમને અને મને એવું લાગે કે ના ના આપણે યોગ કરવો છે, અથવા તો ઘણા બધા યોગીઓ છે, આપણે એનાથી એટ્રેક્ટ થઈ જાય છે. મેં આ અધ્યાયની શરૂઆત કરી ત્યારે મેં તમને કીધું કે આપણા ગામમાં કોઈ એવા યોગી સિદ્ધ આવે તો આપણે એટ્રેક્ટ થઈ જાય. પણ ભગવાનના પરમ ભક્તો આવે તો આપણે ઠીક છે, હાથમાં માળા છે, શું કરે, ભગવાનનું નામ લે, બસ. એમાં કઈ નવીન નથી કે બસ ઠીક ઠીક છે. પણ કોઈક આવીને આમ કરીને કંકુ કાઢે તો માણસો ભેગા થઈ જાય. અત્યારે ટૂંકમાં કેવું છે, ચમત્કાર ને નમસ્કાર એવું છે. માણસો જ્યાં ચમત્કાર જોવે ત્યાં ભાગે. મોટા મોટા પંડાલો બનાવીને બાબા બેઠા હોય છે, ચમત્કાર કરતા હોય છે કંઈક ને કંઈક. એ કઈ નથી. સામાન્ય 12 વર્ષની સિદ્ધિ તપસ્યા કરીને તમે પોતે સિદ્ધ બની શકો છો. પણ એનાથી ભગવત પ્રાપ્તિ નથી થતી. ભગવાન પ્રાપ્ત ના થાય. મનુષ્ય જીવનમાંથી તમે છૂટી નથી શકતા, બરાબર. તો પ્રભુપાદની બુક તમે વાંચો, પ્રભુપાદ બહુ ક્લિયરલી કહે છે કે કોઈ દિવસ કોઈ આ યોગ માટે, અષ્ટાંગ યોગ માટે, હિમાલયની ગુફાઓમાં જવા માટે, ગિરનારની ગુફાઓમાં જવા માટે પ્રયત્ન સુદ્ધા ના કરવો. બધું છોડીને જંગલમાં જવાનો કોઈ દિવસ વિચાર પણ ના કરવો, બરાબર. પ્રભુપાદ કહે છે ઇટ ઇઝ ગુડ. શાસ્ત્રમાં લખ્યું છે, પ્રભુપાદ કહે છે શાસ્ત્રમાં લખ્યું છે. જો વેદોની અંદર એ લખેલું છે, બધાની અંદર છે. ઇવન વેદોમાં તો બલિનો નિર્દેશ પણ છે, પશુ બલિનો નિર્દેશ છે. એવા અમુક યજ્ઞ છે જેમાં પશુ બલિનો નિર્દેશ છે. પણ આચાર્યો આવે અને આપણને સમજાવે વેદોની અંદર ત્રણેય ગુણો, સત્વગુણ, રજોગુણ, તમોગુણ,
બધી પ્રકારના માણસો માટેનું છે. એવી રીતના શાસ્ત્રોમાં બધા માટે છે. તો ખરેખર વૈષ્ણવએ શું કરવું જોઈએ? વૈષ્ણવોએ જે સત્વગુણની પ્રેક્ટિસ કરવા માંગે છે એને શું કરવું જોઈએ? આચાર્યો આવે ને સમજાવે કે નહીં, અષ્ટાંગ યોગની ક્યારેય આપણે મનમાં પણ વિચાર ના કરવો. કારણ કે જો તમને ને મને એમ થાય કે હું અષ્ટાંગ યોગ કરી લઉં, પણ આ વિચાર તો કરો, તમે અર્જુન પોતે શું કે છે, બરાબર, કે તમે જે યોગ પદ્ધતિ સંક્ષેપમાં વર્ણવી ને ભગવાન, મને અવ્યવહારુ લાગે. મને એવું લાગે કે આને નિભાવી ના શકાય. તમને મને એમ થાય કે સવારમાં ઉઠીને આપણે યોગ કરીએ, પણ અર્જુનજી એમ કે છે કે નિભાવી ના શકાય. તમે વિચાર કરો, ભગવાનના શાશ્વત ભક્ત, શાશ્વત પાર્ષદ, જેનું એજ્યુકેશન ગુરુકુળમાં થયું, બરાબર, 56-58 પ્રકારની વિદ્યાઓમાં નિષ્ણાંત અર્જુનજી, અને એકદમ ફોકસ્ડ. તમને ખબર છે અર્જુનજી ભગવાનના પરમ ભક્ત એમ કે છે કે ના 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 ભગવાન, આ શક્ય નથી લાગતું, મને બહુ અઘરું લાગે છે. વિચાર કરો કે આપણે કળિયુગમાં કઈ રીતના અષ્ટાંગ યોગ કરી શકીશું. અર્જુનજી કેટલા ફોકસ્ડ હતા તમને ખબર છે ને. એના ગુરુ મહારાજ ગુરુદ્રોણ એમ કે છે, પક્ષી મૂકે છે, બધાને કે છે શું દેખાય છે, તો અમુક કે મને જાળવા દેખાય છે, અમુક કે પર્વતો દેખાય છે, અમુક કે ઓલું પક્ષી દેખાય છે. અર્જુનને પૂછે શું દેખાય છે અર્જુન તને? અર્જુન શું કે છે? અર્જુનનો જવાબ શું હોય છે? ઋષિત પ્રભુ બોલો. આંખ દેખાય છે મને પક્ષીની. મને ખાલી પક્ષીની આંખ દેખાય છે, કાંઈ નથી દેખાતું. ફોકસ, એકદમ ફોકસ, બરાબર. અર્જુનજીનું જયારે આપણે એનું કહેવાય કે વ્યક્તિત્વ આપણે વાંચીએ, સાંભળીએ મહાભારતમાં, બરાબર, ભગવદ ગીતામાં ભગવાન જેને ગ્લોરીફાય કરે છે સાંભળે તો આપણે એના પ્રત્યે ખૂબ અહોભાવ થાય. અર્જુન કોઈ સામાન્ય જીવ નહોતા આપણા જેવા, બરાબર. પછી તમને ખબર છે જયારે દ્રૌપદી માતા સાથે એમનું પાણી ગ્રહણ કરવાનું હોય છે, અર્જુનજી જાય છે તો શરત મૂકેલી હોય છે, ખબર છે ને, કે નીચે જોવાનું અને ઉપર ઓલી માછલી આમ ફરતી હોય ને એને આંખ વીંધવાની. અર્જુનજી વીંધી દે છે. કેટલા ફોકસ્ડ, કેટલા ફોકસ્ડ, બરાબર. પાંચે પાંડવો કેટલા ફોકસ્ડ. તમને બધાને ખબર છે કે જયારે વનવાસ દરમિયાન તરસ લાગે છે, પાણી લેવા જાય છે તો યક્ષ પ્રગટ થાય છે. યક્ષ પ્રગટ થાય છે, 4 પાંડવોને તો કોમા જેવી પરિસ્થિતિમાં મૃત્યુ શૈયામાં સુવડાવી દે છે. યુધિષ્ઠિર મહારાજ છેલ્લે આવે છે અને યક્ષના બધા પ્રશ્નોનો જવાબ આપે છે, અને ખૂબ જ એકદમ ઇન્દ્રિય કંટ્રોલ કોનો? યુધિષ્ઠિર મહારાજ. આત્મસંયમ. એવું નહીં કે ત્યાં વિચલિત થઈ ગયા અને રુદન કરવા માંડ્યા અને શું થશે તરત યુદ્ધનું એલાન કરી દઉં ને આમ કરું તેમ કરું. સક્ષમ હતા યુધિષ્ઠિર મહારાજ, પણ ઇન્દ્રિય એકદમ સંયમ, એકદમ ફોકસ્ડ, બરાબર. યક્ષ મહારાજને વંદન કર્યા અને બધા પ્રશ્નોના જવાબ આપ્યા, અને આવી રીતના 5 પાંડવ એટલા ફોકસ્ડ. બીજી તો શું વાત કરીએ, તમે વિચાર કરો કે અર્જુનજી ભાગવતમની અંદર આવે છે કે અર્જુનજી છે એ મહાદેવ સાથે એમનું યુદ્ધ થાય છે. દેવોના દેવ મહાદેવ જ્યારે એમનો વનવાસ હોય છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એમને કહે છે કે તમે મહાદેવની ઉપાસના કરો, મહાદેવને પ્રસન્ન કરો, તમને પશુપતાસ્ત્ર આપશે, બરાબર. તો મહાદેવ માટે સાધના કરે છે, તપસ્યા કરે અર્જુનજી. અને એક દિવસ મહાદેવ આવે છે, બરાબર, અને ઓલું શુકર હોય છે, સુવર, ડુકર, જંગલી ડુકર, એ બધું ઓલું અનાજ ખાઈ જાય. તો ક્ષત્રિયોને આદેશ છે, ક્ષત્રિયોનો ધર્મ છે કે જ્યારે કોઈ એવું પ્રાણી કોઈને હેરાન કરતું હોય, નુકસાન કરતું હોય, કોઈ એવો વ્યક્તિ આતંકી કોઈને હેરાન કરતો હોય તેનો વધ કરવો. ક્ષત્રિયોને નિર્દેશ છે એનો વધ કરવાનો. તો અર્જુન છે તીર છોડે છે ડુક્કર ઉપર, જંગલી ડુક્કરને મારે છે. બીજી બાજુથી એક તીર બીજું લાગે છે, એક સાથે 2 તીર. અને જેને જોવે છે 2 તીર હોય છે, બીજી બાજુ જોવે છે તો એક શિકારી હોય છે, બરાબર. તો અર્જુનજી કે છે આ તીર મેં માર્યું છે, ઓલા શિકારી એમ કે છે કે આ તીર મેં માર્યું છે. પછી ઓલા શિકારી કે છે કે હા, કે તું એટલો બધો બળ્યો છો, કે હાલ કે આપણે 2 યુદ્ધ કરીએ, ખબર પડે કોણ પહોંચી જાય છે, બરાબર. 2 યુદ્ધ કરે, ઘમાસાણ યુદ્ધ થાય. હકીકતે શિવજી હતા, શિકારી તરીકે આવ્યા તે કોણ હતા? શિવજી હતા. ઘમાસાણ યુદ્ધ થાય છે, અને યુદ્ધ કરવા છતાં શિવજી પ્રસન્ન થાય છે. જો એટલે ભાગવતમની અંદર આ એક સ્કંદ પહેલામાં જ આવે છે, હું અધ્યાય તો ભૂલી ગયો નામ, કયા અધ્યાયમાં આવે છે, તો એમાં લખે છે કે જે લોકો વિષ્ણુના ભક્ત હોય, જે લોકો કૃષ્ણના ભક્ત હોય, એનાથી શિવજી એ પ્રસન્ન હોય, એનાથી દેવી દેવતાઓ પ્રસન્ન હોય. જો શિવજી પાશુપતાસ્ત્ર આપે છે, કૃષ્ણનો ભક્ત હતા ને અર્જુનજી, તો કે ના હાલે પશુપતાસ્ત્ર. અને બીજા બધા દેવી દેવતાઓ, ઇન્દ્ર પણ આપે છે, અગ્નિદેવ એનો રથ આપે છે. તો બધા જ દેવતાઓ પ્રસન્ન હોય, બધા જ દેવતાઓ પ્રસન્ન હોય. કોના ઉપર? બરાબર, જે કૃષ્ણના ભક્તો હોય ને એના ઉપર બધા જ દેવતાઓ છે કેવા હોય? પ્રસન્ન હોય છે, બરાબર. અર્જુનજી આટલા બધા ફોકસ, શિવજી પણ એના ઉપર પ્રસન્ન થાય, માતા પાર્વતી પ્રસન્ન થઈ જાય છે. નર નારાયણ સ્વરૂપે
ભગવાન સાથે એક વખત અવતરિત થયેલા અર્જુનજી, બરાબર. અને અર્જુનજી એમ કે છે કે મારાથી આ ના થાય, આ અષ્ટાંગ યોગની સાધના બહુ અઘરી છે ભગવાન, આ તો મારાથી નહીં થાય. કા હે કૃષ્ણ, મન બહુ ચંચળ છે, ઉચ્છ્રલન છે, દુરાગ્રહ છે, બહુ બળવાન છે, અને એને વશમાં રાખવું વાયુને વશમાં રાખવાથી વધારે અઘરું છે. ભગવાન તમે મને કહો તો મારા પાસે એવા શસ્ત્રો છે ને કે એક શસ્ત્ર છોડી દઉં ને હું વંટોળ લાવ્યું, એક શસ્ત્ર એવું છોડી દઉં કે વંટોળને પણ કાબુમાં કરી લઉં. અરે હું વાયુને રોકી દઉં ભગવાન, પણ મન બહુ અઘરું છે. તમે ને હું સવારે ઉઠીને મેડિટેશન કરીએ, કાં તો કે મનને કંટ્રોલ કરવું છે, એક જગ્યાએ બેસીને ઓ પછી આયા સ્થિર કરીએ, પછી ઓલો બ્રહ્મ જ્યોતિમાં આપણે બરાબર આમ કહેવાય કે એમાં જોઈએ. કારણ આવો એક આખો સંપ્રદાય ચાલે છે, એક રૂમમાં બેસી જવાનું, અંધારું કરવાનું, નાનું ટમટમિયું કરવાનું ચાલુ, ટમટમિયામાં જોવાનું, કાં તો કે છેલ્લે આપણે આમ જ પડી જવાનું છે. ક્યાં લખ્યું છે? બરાબર ચાલતું હોય છે, આવા બધા પાખંડો ચાલતા હોય છે. ભગવદ ગીતા બરાબર નહીં સમજો ને, બરાબર, તો તમે આવી બધી અલગ અલગ દુકાનો ચાલે છે, આ દુકાનમાં ફસાઈ જશો અને મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય છે એ જતો રહેશે. બરાબર. અર્જુન ના પાડે છે, ભગવાન બહુ અઘરું છે. ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે, ના ના અર્જુન તારી વાત તો સાચી. જો અર્જુનની વાત ભગવાન કાપી નથી નાખતા. આપણે હોય તો શું કહે, હા તું તો બહુ મોટી મોટી વાત કરતો હતો, ગુરુકુળમાં તારું એજ્યુકેશન થયું, હવે તું એમ કહે કે ના ના મારાથી ના થાય. હે બહુ મોટી પંડિત જેવી વાતો કરતો, હવે કહે કે ના થાય. ભગવાન એવું નથી કહેતા. ભગવાન એમ કહે છે કે અસંશયમ મહાબાહો મનો દુર્નિગ્રહમ ચલમ. તારી વાત તો સાચી છે, એ મહાબાહો ઉત્સાહિત કરે છે અર્જુનને, તું મહાબાહો છે, તારી વાત તો સાચી છે, મન બહુ ચંચળ છે, વશમાં રાખવું બહુ અઘરું, પણ અભ્યાસ એને તો કોંતેય વૈરાગ્ય અને ચતુર્ય, અભ્યાસ કરીશ ને, તું પ્રેક્ટિસ કરીશ ને, સવારમાં ઉઠીશ, મંગલા આરતી કરીશ, હાથમાં માળા લઈને જપ કરીશ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એક એક શબ્દ 16 શબ્દોનો મહામંત્ર બોલીશ અને એના એક એક શબ્દ તારા કાનમાં પડશે. આ કળિયુગની પદ્ધતિ છે, મનને ભગવાનમાં લગાડવાની પદ્ધતિ. સ્વયં ચૈતન્ય મહાપ્રભુ આ પદ્ધતિ આપણને આપીને ગયા છે, સ્વયં શ્રી કૃષ્ણ આપણને આપીને ગયા છે આ પદ્ધતિ 550 વર્ષ પહેલા. બરાબર. તો આવો અભ્યાસ કરીએ. વૈરાગ્ય, વૈરાગ્ય એટલે શું? વૈરાગ્ય એટલે ડોન્ટ, અમુક જે નિયમો પાળવાના હોય ને વૈરાગ્ય કહેવાય. માંસાહાર ના કરવો, વ્યભિચાર ના કરવો, જુગાર ના રમવો, આનો યથા યોગ્ય બરાબર અધિકારી પુરુષના શરણમાં, ગુરુ મહારાજના શરણમાં જઈ અને જો તું એને ફોલો કરીશ ને તો અર્જુન મન કંટ્રોલમાં આવી જશે. જે મનુષ્યનું મન અસંયમિત છે ને એને આત્મ સાક્ષાત્કાર દુર્લભ છે. આપણે શરૂઆતમાં વાત કરી, મન કેવો છે? શત્રુ બની જાય છે. અને મન સંયમિત હોય તો કેવું થઈ જાય? મન છે કેવો બની જાય? મિત્ર બની જાય છે અને નિશ્ચિતપણે એને સફળતા પ્રાપ્ત થાય છે. મન કેવું છે? તમે જો કે આપણે બહુ પ્રફુલ્લિત હોય ને, બહુ આનંદિત હોય, બરાબર, તો આપણે કેટલા આમ કહેવાય કે આપણને આખો દિવસ સારો છે, ના ના બહુ મજા આવે, બહુ મજા, બહુ ગમે આપણને, કારણ કે મન આનંદિત છે. અને ધારો કે કોઈ પ્રિયજન જતું રહ્યું છે આપણને છોડી, અને સતત આપણને એનો શોક થાય છે, સતત આપણને એનો વિષાદ થાય છે, તો મન એટલો મોટો દુશ્મન છે ને આપણો કે આપણને હાર્ટ એટેક લઈ આવી શકે છે. જોયું છે ને ક્યારેક ટેન્શનમાં, બરાબર, પૈસાની જયારે આર્થિક સંકળામણમાં માણસો વિચાર કરો આત્મહત્યા જેવું પગલું ભરી લે છે ને છેલ્લે. કોનો ખેલ છે આ બધો? મનનો ખેલ છે. બરાબર. તો મન આટલો મોટો શત્રુ છે. હવે ભગવાન તમે મનની વાત તો કરી, હવે અમે બધા મન લગાડવાનો પ્રયત્ન કરીએ છીએ. કરો છો ને તમે બધા? સવારે ભગવાનનું નામ જપ કરો છો, મંગલા આરતીમાં ઘણા બધા પાર્ટિસિપન્ટ આવી રહ્યા છે અને માળા કરે છે. તો માળા કરતી વખતે ભગવાનમાં મન લગાડવાની કોશિશ કરો છો ને? બરાબર. તો અર્જુન પૂછે છે, ભગવાન અમે બધા પ્રેક્ટિસ તો કરીએ છીએ, પણ જો મન તમારામાં નથી લાગતું, અથવા તો એવું બને કે ભક્તિ કરતા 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 માયાદેવીનો પંજો પડી જાય અને મન ભૌતિકતામાં પાછું લાગી જાય અને ભગવાન ભક્તિ અધૂરી રહી જાય, અથવા ભગવાન એવું બને કે ભક્તિ કરી પણ પૂર્ણ ના થઈને શરીર છૂટી ગયું, તો ભગવાન એવું થશે કે ધોબીનો કૂતરો ઘરનોય નહીં, ઘાટનોય નહીં. એના જેવી પરિસ્થિતિ ભગવાન થશે અમારી. કે ભૌતિક ભોગોય ના ભોગવ્યા, મોબાઈલે એટલો ના જોયો, ટીવી ના જોયું, અડધી રાત સુધી જાગ્યા નહીં, વ્યસનો ના કર્યા, જુગારે ના રમ્યું, બરાબર, આ બધા જે મજા કરે છે એ મજા ના કરી, માળા કરી, એટલે ભગવાને પ્રાપ્ત ના છે. જીવન વેસ્ટ જશે. ભગવાન અમારી ભક્તિ વેસ્ટ જશે? અર્જુન પૂછે છે. કેવો પ્રેક્ટિકલ પ્રશ્ન છે કે નહીં? આપણને એવું લાગે ને અર્જુન આપણા માટે જ પ્રશ્ન પૂછે છે.
એક જેટલી ભગવદ ગીતાના બધા પ્રશ્ન આપણા માટે છે. આપણે એના અર્જુન માટે એક પણ પ્રશ્ન નથી, કારણ કે એ તો ભગવાનના શાશ્વત પાર્ષદ હતા, ભગવાન સાથે અવતરિત થઈ ચુકેલા નર નારાયણ સ્વરૂપે. વિચાર કરો, એને ક્યાં ભક્તિ શીખડાવવાની છે, એને ક્યાં અષ્ટાંગ યોગ શીખડાવવાનો છે? નર નારાયણ સ્વરૂપે આવ્યા ત્યારે અષ્ટાંગ યોગની સાધના એમને કરીને બતાવી હતી. તપસ્વી, બરાબર, એ કરી શકે, આપણે ના કરી શકીએ, પણ છતાં અહીંયા આવીને અર્જુન ના પડે, ના મારાથી નહીં થાય. હકીકતે કોનાથી નહીં થાય? આપણાથી નહીં થાય એમ કે છે અર્જુન. બરાબર. તો અસફળ યોગીની ગતિ શું થાય? તમને એમ થાય કે ભાઈ પ્રભુજી તમે સમજાવો છો ભક્તિ માળા, અને અહીંયા લખ્યું છે યોગી, બરાબર, કે અસફળ યોગીની ગતિ છે, તમે એમ કહો છો માળા મન ના લાગે. આ બે કઈ કુછ બાત હજમ નહીં હુઈ. અહીંયા તો યોગની વાત છે, યમ નિયમ પ્રાણાયામ, પણ હવે અહીંયા જે વાત થઈ છે અલ્ટિમેટ યોગની વાત થઈ છે. જે ભગવાન જે યોગની વ્યાખ્યા આપે છે ને, એ યોગની અહીંયા વાત થઈ રહી છે. અર્જુનજી એ યોગ વિશે પૂછી રહ્યા છે, કારણ કે સાચો યોગ કયો છે? આજે 47મો શ્લોક, આજના અધ્યાયનો છેલ્લો, એમાં ભગવાન આપણને કહે છે. તો અસફળ યોગીની ગતિ શું થાય ભગવાન, બરાબર, એના વિશે પૂછે છે. અને ભગવાન 41 અને 42 બે શ્લોકમાં એમ કે છે કે કોઈ અસફળ યોગી છે, ધારો કે ભક્તિ 5% થઈ, 10% થઈ, લેવલ 1 માં એક વખત આવ્યા, થોડીક માળા થઈ, પછી પાછા ઓલા જૂના મિત્રો બધા પાછા મળી ગયા. જૂના મિત્રો મળી ગયા, હવે ભાઈ મૂક ને ભાઈ ભક્તિ, બહુ ભગવદ ગીતા કર્યું, હરે કૃષ્ણ, હાલ ગોવા જઈએ, શિમલા જઈએ, હાલ હવે ચા ના છોડવાની, હાલ ચા માં મજા આવે યાર, મિત્રો ભેગા બેઠા હોય ને એક ચા ની ચુસ્કી, એમાંય વરસાદ પડતો હોય ને ચા, યાર ચા મૂકી દીધી તે ચા. હમણાં હું દ્વારકા ગયો તો ફરવા, તો મારા એક જૂના મિત્ર છે, અમારે સાથે ભણતા અમે બધા, બરાબર, બ્રાહ્મણ છે પોતે. તો એમના ઘરે હું ગયો, તમને કે ચા મૂકી દીધી કે? ચા તો ભાઈ આમે હું નહોતો પીતો, આ તમે ક્યારેક મળતા, આપણે ભણતા ત્યારે હું પીતો, બાકી હું પહેલેથી જ નિર્વ્યસન, જન્મથી જ આમ કહેવાય કે નિર્વ્યસન માણસ, કોઈ દી વ્યસન ને મોઢે અડાડ્યું નથી. ચા મારે એવું નહીં કે સવારમાં જોઈએ તો આશ્ચર્યચકિત થયું, તમે કે ચા નથી પીતા? ચા નથી પીતો મેં, હું સવારમાં ઉઠીને કાંઈ ચા નથી પીતો, કોઈ વસ્તુ હોય તો ઠીક છે, ના હોય તોય ઠીક છે, નહીં તો ફ્રીજમાં હોય દૂધ, હોય દૂધ કાઢીને ગરમ કરીને દૂધ પી લઉં, વાત પૂરી થઈ ગઈ, પાણી પી લેવાનું. આવું મેં હા, ચા નથી પીતા? એ કે ચા નથી પીતા. અઘરું લાગે એને બહુ, બરાબર, બોલો ચા નથી પીતા. તો ક્યારેક આવું છે, આવા જૂના મિત્રો મળી જાય અને ભક્તિ ધારો કે આપણી છૂટી ગઈ, 5% ભક્તિ હતી, બરાબર, છૂટી ગઈ, હજી તો ઉન્નત થયા નહોતા, પાપા પગલી, બરાબર, તો શું થાય? શું થાય? વેસ્ટ જશે. આ તમારી કરેલી એક માળા મારી સાથેની, તમારા કરેલા આ મારા 18 દિવસના કોર્સમાં, અથવા તો તમે 6 દિવસ આજે આવ્યા, તો 6 દિવસની તમારી એક 1.5 કલાક એ વ્યર્થ જશે? ભગવાન કે નહીં, એવું કોઈ દી ના થાય. ભગવાને અર્જુનને કીધું, અર્જુન ઉભો થા અને બધાને કહી દે. શું? તો કે મારા ભક્તોનો કોઈ દી નાશ નહીં થાય. મારો ભક્ત એક માળા કરશે તો હું એક માળા પણ ખાતામાં લખું છું. નેહાભિક્રમ નાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે સ્વ અલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. બીજા અધ્યાયના 40મા શ્લોક, 40 કે 41, મને બહુ યાદ નથી, નંબર ભૂલાઈ ગયો, પણ 40, 41 બેમાંથી એક, બરાબર. તો ભગવાન ત્યાં કે છે કે નાની એવી સેવા હશે તો કૃષ્ણ કે હું યાદ રાખું છું. અચ્છા, પછી શું થાય? ધારો કે ભક્તિ છૂટી ગઈ, તો ભગવાન કે નેક્સ્ટ બર્થ ની અંદર એને પ્રાપ્ય પુણ્ય તૃતામ લોકાન, પુણ્યાત્મા લોકોના લોકમાં અનેક વર્ષો સુધી ભોગ ભોગવવા મોકલું છું. ધારો કે સવારે 16 માળા કરતા હોય, માળા કરતા કરતા એમ થાય કે ના ના હજી ભોગ ભોગવવા છે, ભગવાન આમ છે, ભગવાન આ મજા મળી જાય તો સારું, ગાડી બંગલા, સુંદર સ્ત્રી મળી જાય તો સારું. આવી કામના જો ચાલુ રહે ને, ભગવાન સાંભળતા હોય. ભગવાન કે કાંઈ વાંધો નહીં બેટા, હજી કામના બાકી છે, તારે ભોગ ભોગવવા છે, મજા કરવી છે, માળાઈ કરે છે, ભોગે ભોગવવા છે, કઈ વાંધો નહીં, ચાલ હું તને એવી મજા આપીશ ને કે કોઈ દી સાંભળ્યું પણ નહીં, હું તને સ્વર્ગમાં મોકલીશ. ભગવાન એમ કે છે કે પુણ્યાત્મા લોકોના લોકમાં અનેક વર્ષો સુધી સુખ ભોગવ્યા મોકલીશ તને, અને પછી તો કે ફરીથી તને મનુષ્ય જન્મ આપીશ, જ્યાં તને સદાચારી લોકોની વચ્ચે તારો જન્મ થાય, અથવા તો ગર્ભ શ્રીમંત લોકોની વચ્ચે જન્મ થાય. સદાચારી હોય, ગર્ભ શ્રીમંત હોય, એટલે પૈસા કમાવા માટે મહેનત ના કરવી પડે. ફરીથી તારી ભક્તિ 5% હતી ને, 6% થી તું ચાલુ કરીશ. ભક્તિ વેસ્ટ નથી જતી તમારી, આ તમારો આપેલો સમય વ્યર્થ નથી જતો. હવે કોઈ એવા ભક્તો હોય કે જેની ભક્તિ આ તો 5%, આપણા જેવાની વાત, આપણે 5% માં નથી આવતા, આપણે તો 0.111 ક્યાંક આવતા હશું, બરાબર. હવે એવા કોઈ ભક્તો હોય જે ખૂબ જ ઉન્નત છે, જેની ભક્તિ 90%, બરાબર, 95% સુધી પહોંચી ગયા, શરીર છૂટી ગયું,
તો વેસ્ટ જશે એની ભક્તિ. ભગવાન કે ના ના, દીર્ઘ યોગાભ્યાસ કર્યો, દીર્ઘ ભક્તિ થયો, અસફળ રહ્યા, તો એને અધ્યાત્મવાદીના કુળમાં જન્મ આપીશ. અધ્યાત્મવાદી એટલે મોટા મોટા આચાર્ય હોય, વૈષ્ણવ આચાર્ય હોય, કે જેના જન્મથી જ એને બધી વિધિઓ શીખડાવવામાં આવે, નામ જપ થતો હોય, બરાબર. બાળકનો જન્મ થાય ત્યાં જ હરે કૃષ્ણ મહામંત્રનો નાદ ચાલુ થઈ ગયો હોય આજુબાજુમાં, બરાબર. કીર્તન ચાલુ થઈ ગયા હોય, વિગ્રહ સેવા, વિગ્રહ પૂજા, ભગવાનને 56 પ્રકારના ભોગો ઘરની અંદર લાગતા હોય, તે તને આવા ઘરમાં જન્મ આપીશ, બરાબર. જે લોકો દીર્ઘ યોગ અભ્યાસ પછી મૃત્યુ થઈ જાય, ભગવત પ્રાપ્તિ ના થાય, તો ભગવાન કે હું તને ફરીથી 95 અટકી ગયો છો ને, 96 થી ચાલુ કરાવીશ. અને ભગવાન કહે છે કે આવો જન્મ દુર્લભ છે. જો આ ભક્તિ સિવાયનું કોઈ પણ જ્ઞાન છે ને, તમે અહીંયા કદાચ ડોક્ટર બની જાવ, એન્જિનિયર બની જાવ ને, જેવો આમાંથી આ નીકળો ને, આ જે જીવ નીકળો ને, એ તમારી ડિગ્રી રદ્દી સમાન છે. જે ડિગ્રી માટે તમે 15 વર્ષ 20 વર્ષ સુધી અભ્યાસ કર્યો, તનતોડ મહેનત કરી, લાખો રૂપિયા જે ડિગ્રી માટે તમે મૂક્યા છે, બરાબર, આમાંથી જીવ નીકળી ગયો એટલે ડિગ્રી કિલોના ભાવે રદ્દી વાળો લેવાનો છે. ડિગ્રીની કોઈ જ વેલ્યુ નથી, બરાબર. પણ ભગવાનની પ્રસન્નતા માટે, ભગવત ભક્તિ માટે કરેલી એક માળા તમારી સાથે આવે છે. ભગવાન એ કહે છે, કારણ કે એ જ્ઞાન છે માત્ર સાથે. એટલે તમે જો ઘણા બધા નાના નાના બાળકો હોય ને, એ ભગવદ ગીતાના શ્લોક બોલતા હોય, નાના નાના બાળકો. અહીંયા આપણા ઉર્મિલા માતાજી છે, એમની નાની એવી દીકરી છે ધાર્મી, બરાબર. એને પૂછો તો કેટલા બધા શ્લોક આવે, કેટલા બધા એવા ભક્તો છે. આ તમે નાના નાના બાળકો જુઓ છો, શિવમ, ઋષિત પ્રભુ, તો આ બધા તમે વિચાર કરો, ક્લાસમાં આવીને બેસે છે તો શું લાગે? સામાન્ય તમે એની ઉંમર ના હતા ત્યારે આપણે કોઈ દી વિચાર્યું હતું કે આપણે કોઈ ભગવદ ગીતાને ક્યાંક પ્રવચન આવતું ત્યાં આપણો કે અહીંયા બેસતા હતા કોઈ દિવસ? આપણે જાતા હતા સત્યનારાયણની કથામાં જયારે પ્રસાદનો ટાઈમ છે ત્યારે, બરાબર. બાકી આપણે કોઈ દી એવું થયું કે નાના થોડી વાર કથા સાંભળીએ? આ બધા પુણ્ય આત્માઓ છે. તમે જયારે નાના નાના બાળકોને ભક્તિમાં આવતા જોવો છો, એટલે સમજો કે કોઈ જીવ સામાન્ય નથી. શ્રી પ્રભુપાદજી બહુ ક્લિયર લીધે છે, કોઈ જીવ સામાન્ય નથી. એ બહુ ભક્તિ કરીને આવ્યા છે આગળ, અને એની ભક્તિ ત્યાં છૂટી ગઈ. કોઈ પણ કારણથી ભક્તિ એની અધૂરી રહી ને, એટલે આ જન્મની અંદર ફરીથી એ ભક્તિ માટે આગળ આવ્યા છે. અને આ 6થા અધ્યાયના અંતે ભગવાન કન્ક્લુઝન આપે છે. બીજા અધ્યાયની અંદર ભગવાને જ્ઞાન યોગ આપ્યું. ત્રીજા અધ્યાયમાં ભગવાન કર્મયોગ આપે છે. સકામ કર્મયોગ, નિષ્કામ કર્મયોગ, એ પણ ભગવાને આપણને આપ્યું. અને છેલ્લે કોઈને ડાઉટ ના રહી જાય, કોઈને એવું ના થાય કે અષ્ટાંગ યોગ ભગવાને નથી આપ્યો તો એ શ્રેષ્ઠ હશે. હિમાલયમાં તપસ્યા કરવા જવી એ સૌથી બેસ્ટ હોવું જોઈએ આપણા મનમાં. મારા મનમાં આવું હોય. જ્યાં સુધી મેં ભગવદ ગીતા ને ઇસ્કોનના અધિકારી મહારાજ પાસેથી ના સાંભળી, ત્યાં સુધી મને એવું હતું કે આ ભક્તિ ઠીક છે, હવે આના કરતા ઉત્તમ તો આ હોવા જોઈએ. કોણ? હિમાલયની ગુફામાં જઈને, બરાબર. પણ જયારે આપણે ભગવદ ગીતા વાંચીએ, સમજીએ, સાંભળીએ, ત્યારે ખબર પડે કે ભગવાન શું કહે છે. યોગીનામ અપી સર્વેષામ મદ્ગતે અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યોમામ સમયયુક્ત. બધા યોગ આપ્યા ને, કર્મયોગ, જ્ઞાન યોગ, અષ્ટાંગ યોગ, હઠ યોગ. પણ ભગવાન કે કન્ક્લુઝન આપું છું, હું તમને હવે કન્ક્લુઝન આપું છું. શું? યોગીનામ અપી સર્વેષામ, બધા જ પ્રકારના યોગીઓમાંથી, પછી એ જ્ઞાન યોગી હોય, કર્મયોગી હોય, વેદાંતિઓ હોય, વેદોના બધા શ્લોકો કંઠસ્થ કરીને બેઠા હોય, બરાબર. હિમાલયની ગુફામાં એક પગે ઉભા રહીને તપસ્યા કરતા હોય, બરાબર. કર્મયોગી હોય, મોટા દાનવીર હોય, આ બધાને યોગી જ કહેવાય, અલગ અલગ. એ બધા કર્મયોગી. ભગવાન કે આ બધા યોગીઓમાં યોગીનામ અપી સર્વેષામ મદ ગતેન અંતરાત્મના. મદ કોને? મારા અંતરાત્મના, બરાબર. મારા અંતઃકરણમાં, બરાબર, મારું ચિંતન કરે. અંતઃકરણમાં કોનું ચિંતન? મારું ચિંતન કરે. અને શ્રદ્ધાવાન ભજતે, શ્રદ્ધાપૂર્વક ભજતે. ભજતે નો મતલબ શું? સરળ છે ને, ભજતે એટલે ભજવું, ભક્તિ કરવી, બરાબર. શ્રદ્ધાવાન ભજતે, શ્રદ્ધાપૂર્વક જે મારી ભક્તિમય સેવા કરે છે, જે મારું ભજન કરે છે, જે મંગલા આરતી કરે છે, જે કીર્તન કરે છે, જે નામ જપ કરે છે, જે ભોગ લગાડે છે, આને કહેવાય ભજતે. ભજતે યો મામ. કોનું? મામ. મામ એટલે કોણ છે? કૃષ્ણ છે. કૃષ્ણ એ બહુ ક્લિયર કે છે મારી, બરાબર. અને તો એ કેવો છે? સમય યુક્ત તમો. એ ઉત્તમ યોગી છે. સર્વ યોગીઓમાં સર્વશ્રેષ્ઠ યોગી કોણ? અષ્ટાંગ યોગી નહીં, હઠ યોગી નહીં, ગુફામાં જવા વાળા નહીં, હિમાલયમાં જવા વાળા નહીં, એક પગે ઉભા વાળા રહેવા વાળા નહીં, વેદોના બધા શ્લોકોનો પાઠ કરવા વાળા નહીં, કારણ કે એને જ્ઞાન યોગી કહેવાય. ભગવાન કે છે ભક્તિ યોગી, શ્રદ્ધાવાન ભજતે યોમાં.
જયારે આ શ્લોક આપણને ખબર પડે ત્યારે ખબર પડે ખરેખર ભક્તિ યોગીનું ભગવાન બરાબર શું સ્થાન આપે છે. બરાબર. તો આવો જે યોગ છે, ભક્તિ યોગ છે, જે નારદજી એટલે બધા જ જે પરમ ભક્તોના પણ ગુરુ મહારાજ, અરે સ્વયં વેદવ્યાસજીના ગુરુ મહારાજ છે નારદજી. જે વેદવ્યાસજીએ આપણને 4 વેદો લિખિતમાં આપ્યા, 4 વેદો, 108 ઉપનિષદો, 18 પુરાણો, જેને શિવ પુરાણ પણ આપ્યું, જેમને ભાગવત મહાપુરાણ પણ આપ્યું. બરાબર. જેમને સ્મૃતિ ગ્રંથો, મહાભારત, ભગવદ ગીતા, આ બધું જ આપવા વાળા એવા વેદવ્યાસજીના ગુરુ મહારાજ કોણ છે? નારદજી. અચ્છા, નારદજી હિમાલયની ગુફામાં તપસ્યા કરવા ગયા? ક્યાંય સાંભળ્યું છે? અચ્છા, નારદજી ક્યારે વેદો લઈને બેઠા હોય ને વેદો કંઠસ્થ કરવા ગયા? આવું સાંભળ્યું છે? નથી સાંભળ્યું. અચ્છા, નારદજી કે દાન પુણ્ય કરવા ગયા, કઈ કર્મયોગની સાધના કરવા ગયા? નથી કરવા ગયા. નારદજી શું કરતા? એક જ વસ્તુ, શું? નારાયણ નારાયણ. બરાબર. દરેક શ્વાસે મારા વિષ્ણુ, મારા નારાયણ, મારા કૃષ્ણ. બરાબર. અને આ એ જ નારદજી છે. તમને ખબર છે નારદજી પણ અજન્મા છે. નારદજીનો કોઈ જન્મ નથી. નારદજીનો પૂર્વજન્મ ભાગવતમની અંદર કથાઓ છે કે પૂર્વજન્મમાં નારદજી દાસી પુત્ર હતા, અને એ નારદજી અને એમના જે માતા છે એને ભગવાનના ભક્તો ચાતુર્માસ કરવા માટે નીકળ્યા હતા, એમના ઘરે રોકાણા અને એની ખૂબ જ સેવા કરી. અને નારદજી એ ભક્તોને પૂછીને એ ભક્તો જે જમે, અને જે જમે વધે ને ઉચ્ચિષ્ટ કહેવાય, એ ઉચ્ચિષ્ટ ગ્રહણ કર્યું. કોઈ વેદો ઉપનિષદો પુરાણો નારદજીએ વાંચ્યા નથી. છતાં એ બીજા જન્મમાં ડાયરેક્ટ ભગવાનના પાર્ષદ. ઇવન ઈ જ જન્મમાં ભગવાનનો સાક્ષાત્કાર એકવાર થાય છે. નેક્સ્ટ બર્થ ની અંદર ભગવાનના શાશ્વત પાર્ષદ. અને ભગવાન એને કેવા વિઝા આપે, તમે વિચાર તો કરો. નારદજી પાસે કેવા વિઝા? અરે ધારે તો કૈલાસ ઉપર જાય, ધારે તો વૈકુંઠમાં જાય, ધારે તો ગૌલોકમાં જાય, અને ધારે તો અનંત બ્રહ્માંડોમાં ગમે ત્યાં જઈને ઉભા રહી શકે. નારાયણ નારાયણ. ધારે તો કંસાગર આવીને ઉભા રહે, ધારે તો રાવણ પાસે જઈને ઉભા રહે. પછી રાવણ ભલે બરાબર ત્રેતા યુગમાં હોય અને કંસ ભલે દ્વાપર યુગમાં હોય. નારાયણ નારાયણ. આ નારદજીની પરંપરામાં આપણે બધા આવીએ છીએ. 4 પરંપરાની મેં તમને વાત કરી ને, બરાબર, ચોથા અધ્યાયમાં. આ એ જ પરંપરા છે, અને એ આપણા આચાર્ય પણ છે, આપણા ગુરુ પણ છે, અને એ આપણને શીખડાવે છે કે ભક્તિ કરો. બરાબર. તો બીજા બધા યોગ આપણને એમ થાય તો ખાલી ભક્તિ કરવાની, તો આ બધું શું કામ હશે? વેદો, અષ્ટાંગ શું કામ હશે? એ બાય પ્રોડક્ટ છે. તમે ભક્તિ કરતા જાઓ ને, તમને ઓટોમેટિક કર્મયોગનું જ્ઞાન થઈ જાય. તમને ઓટોમેટિક ખબર પડી જાય કે મારે દાન કેમ કરવાનું છે, પુણ્ય કર્મ કેમ કરવાનું છે, તપ કેમ કરવાના છે. ભક્તિ કરતા કરતા તમને ઓટોમેટિક તમે ભગવાનના ભક્તોની સમીપ જાઓ. ભક્તિ કરતા કરતા ઓટોમેટિક તમને વેદો ઉપનિષદોનું જ્ઞાન એની મેળે પ્રાપ્ત થવા માંડે. કારણ કે જ્ઞાન છે એ ભગવાન પોતે પ્રગટ કરે છે. દદામી બુદ્ધિ યોગમ, હું બુદ્ધિ યોગ આપું છું ભગવાન કે. બરાબર. એમ કરતા કરતા તમે છેલ્લે ભક્તિમાં બરાબર સ્થિર થઈ જાવ. તો આપણે આ પગથિયા નથી પાર કરવા કે પેલા કર્મયોગ કરીએ અને પછી જ્ઞાન યોગ, નહીં. આપણે ડાયરેક્ટ ભક્તિ યોગ કરીએ. આ બધું બાય પ્રોડક્ટ છે, મેળે મેળે થશે. બરાબર. તો એવી જે આ ભક્તિ યોગ જે ભગવાન આપણને કહે છે, અને એ ભાગવતમની અંદર રેફરન્સ છે. હું તમને બધાને વારંવાર કહું, મારી સાથે તમે ભગવાનના નામનો જપ કરો, જપ કરો, જપ કરો. જે નવા પાર્ટિસિપન્ટ છે બધાને એમ થાય કે ભાઈ અમે તો ભગવદ ગીતા શીખવા આવ્યા છીએ, અમે કે જપ કરવા આવ્યા નથી. ભાગી જાય, ક્લાસ પૂરો થઈને ભાગી જાય. પણ ભગવદ ગીતાનો સાર ગ્રહણ કરો અને ભગવદ ગીતાને જીવનમાં ઉતારો. ખાલી ભગવદ ગીતાના શ્લોકો કંઠસ્થ કરીને તમને ફાયદો શું થવાનો? આ કઈ થોડું મેથ્સ છે? સાઇન થીટા કોસ થીટા આપણે શીખ્યા છે ને બધા. સાઇન થીટા કોસ શું કામ આવે છે અત્યારે? એ કામ આવે? એવી રીતના ભગવદ ગીતા નથી શીખવાડી. ભગવદ ગીતાને પ્રેક્ટિકલ લાઈફમાં ઉતારો. ભાગવતમની અંદર કહે છે, જો હું તમને કહું છું ને 4 યુગના અલગ અલગ ધર્મો. કૃત્ય ધ્યાય તો વિષ્ણુ. બરાબર. ધ્યાન કરવાનું હતું વિષ્ણુનું. ક્યારે? સતયુગમાં. ત્રેતાયામ યજતો મખે. ત્રેતા યુગની અંદર મખે એટલે કે યજ્ઞ, યજતો, બરાબર, યજ્ઞ કરવાના. દ્વાપરે પરિચાર્યા. દ્વાપર યુગની અંદર વિગ્રહ પૂજા, મંદિરની અંદર જઈને સેવા. અને કલો તદ હરિ કીર્તનાથ. કળિયુગની અંદર શું થાય? માત્ર ને માત્ર ભગવાન હરિ, ભગવાન નારાયણ, ભગવાન શ્રી કૃષ્ણનું નામ છે, ભગવાન રામચંદ્રજીનું નામ છે. અલગ અલગ યુગના અલગ અલગ ધર્મ શાસ્ત્રમાં બધું આપે છે. શાસ્ત્રમાં યજ્ઞો પણ આપે. વેદોમાં બધા યજ્ઞોનું છે વર્ણન. વેદોમાં ત્યાં સુધીના યજ્ઞોનું વર્ણન છે કે એ યજ્ઞ કરવાથી સ્વર્ગને અંદર સુખો પ્રાપ્ત થાય. આ વર્ણન છે. કળિયુગની અંદર પ્રેક્ટિકલી પોસિબલ છે નથી. કળિયુગમાં એ શક્ય નથી. કળિયુગની અંદર ભગવાન પોતે વેદવ્યાસજી લખે છે, કલો તદ હરિ કીર્તનાથ.
બરાબર, ભગવાનના પવિત્ર નામનો જપ. બરાબર, હવે બીજે ક્યાં ક્યાં લખ્યું છે ભગવાનના પવિત્ર નામનો જપ? બરાબર, તો કે ભાઈ કલિસંતરણ ઉપનિષદ. ઉપનિષદ વેદોનો ભાગ છે. શું લખે છે એમાં? બ્રહ્માજી પોતે લખે છે વેદોની અંદર. બરાબર, કલિસંતરણ ઉપનિષદ છે યજુર્વેદનો ભાગ છે. યજુર્વેદ, તો યજુર્વેદ ની અંદર આવે છે ઇતિ ષોડશક નામ નામ કલી કલ્મસ નાશનમ નત પરોતરો ઉપાય સર્વ વેદે સુદૃશ્યતે. બ્રહ્માજી એમ કે છે બધા વેદો મેં તમારી માટે ફંફોડી નાખ્યા છે. આપણા પિતા છે ને બ્રહ્માજી, આપણે ત્યાંથી. તો બ્રહ્માજી આપણા પિતા એમ કે છે કે બધા વેદો મેં તમારા માટે ફંફોડ્યા છે. એક એક પાના, એક એક શ્લોક જોઈ લીધા, પુરાણ ઉપનિષદો બધું જોઈ લીધું. બધું સર્વ વેદે સુદૃશ્યતે બધું જોયું. અને પછી મને મળ્યું શું? ઇતિ ષોડશક નામ નામ. કયો? 16 શબ્દોનો મને મંત્ર મળ્યો. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આ મંત્ર મને મળ્યો છે. અને બ્રહ્માજી એમ કે છે કે આના સિવાય બીજી કોઈ ઉત્ક્રાંતિની પ્રક્રિયા હું શોધી ના શક્યો. કળિયુગની અંદર જો બીજા બધા મંત્રો નો આપણે માળા કરતા હોઈએ, પણ કળિયુગની અંદર એક જ મહામંત્ર નો નિર્દેશ બ્રહ્માજી દ્વારા, ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા કરવામાં આવેલો છે. અને એનું પ્રેક્ટિકલ તમે જોઈ રહ્યા છો. બરાબર, યુટ્યુબ ની અંદર હરિનામ સંકીર્તન આંદોલન ટાઈપ કરો, કેટલા લોકોનું જીવન પરિવર્તિત થયું. બરાબર, તો આવી રીતે નારાયણ સંહિતામાં પણ છે કે ફક્ત ભગવાનના પવિત્ર નામનો જપ. બરાબર, ચૈતન્ય ચરિતામૃત ની અંદર છે હરેર નામ હરેર નામ એવ કેવલમ કલૌ નાસ્તિ એવ નાસ્તિ ગતિરન્યથા. 3 વખત કે છે બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી. અને 3 વખત કે છે માત્ર હરિનું નામ અને હરિનું નામ. બીજો કોઈ ઓપ્શન નથી. કળિયુગની અંદર બીજો કોઈ રસ્તો નથી. બરાબર, તો શ્રીમદ ભાગવતમ અંદર પરીક્ષિત મહારાજને જયારે સુખદેવ ગોસ્વામીજી જયારે કલિયુગનું વર્ણન કરે છે તો પરીક્ષિત મહારાજ બહુ દુઃખી થઈ જાય છે. એને એમ થાય છે કે કળિયુગમાં આવો ઘોર કળિયુગ આવશે, મંદ બુદ્ધિ મંદ આયુષ્ય, બહુ દુઃખ હશે. તો સુખદેવજી એમને સાંત્વના આપતા કે છે કે રાજન ચિંતા ના કરો, રાજન તમે ચિંતા ના કરો. કળિયુગ ભલે કે દોષોનો હોય કે મોટો સાગર છે, પણ કળિયુગની અંદર છે ને એક સદગુણ છે. કયો સદગુણ છે? તો કે કળિયુગની અંદર માત્ર ને માત્ર ભગવાનના પવિત્ર નામનો જપ, હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવાથી બધા ભવબંધન, આ સંસાર ભવસાગરમાંથી છૂટી અને ભગવત ધામને પ્રાપ્ત કરી શકાય છે. તમને બધાને આપણને એવું લાગે કળિયુગ બહુ ખરાબ છે, પણ ખરેખર આચાર્યોના મોઢે સાંભળીએ તો એમ કે ના કળિયુગ છે ને આમ જોઈને તો કળિયુગના 10,000 વર્ષનો પીરિયડ છે, બહુ મોટા આશીર્વાદ છે આપણા માટે. કારણ કે આમાં આપણે બીજું કઈ નથી કરવાનું. યજ્ઞ નહીં, દાન નહીં. તો આપણે જો પેલા ધ્રુવ મહારાજને ઘનઘોર તપસ્યા કરવી પડી હતી. બરાબર, ઘનઘોર તપસ્યા તમે જો. પછી કેટલા બધા યજ્ઞ કર્યા છે. બરાબર, આ સોનક આદિ ઋષિઓ છે, 88,000 ઋષિઓ ભેગા થયા હતા. 10,000 વર્ષ સુધી યજ્ઞો કરવાના હતા, તો યજ્ઞો કરતા. પણ અહીંયા કળિયુગની અંદર માત્ર ભગવાનનો પવિત્ર નામનો જપ કરીશું, બધા પાપ કર્મોમાંથી મુક્ત થઈને ભગવત ધામ પ્રાપ્ત થાય. આનો એવો પોઝિટિવ પોઈન્ટ છે. કળિયુગની અંદર આ પોઝિટિવ છે. બરાબર, તો ભાગવતમની અંદર વર્ણન છે. અને આગળ ભગવાન સ્વયં ભગવદ ગીતામાં કહે છે યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મી. સ્વાહા સ્વાહા વાળો યજ્ઞ નહીં, પ્રેક્ટિકલી કળિયુગમાં પોસિબલ નથી. પ્રેક્ટિકલી પોસિબલ નથી. રોજ તમે નહીં કરી શકો, દરેક ક્ષણે નહીં કરી શકો, ગમે ત્યાં આસો ત્યાં નહીં કરી શકો. એટલે કૃષ્ણ એમ કે છે કે યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મી. તમે ગમે ત્યાં હોય તમે કરી શકો છો. તમે ગમે તે કામ કરતા હોય તમે કરી શકો છો. તમે બહાર ગયા હોય, ફરવા ગયા હોય, તમે કરી શકો છો. એ યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મી. યજ્ઞોની અંદર હું જપ નામનો યજ્ઞ છું, ભગવાન કહે છે. ભગવાન એવું નથી કહેતા કે યજ્ઞોમાં હું નવચંડી યજ્ઞ છું, યજ્ઞોમાં હું ફલાણો યજ્ઞ છું. નહીં, ભગવાન કે નહીં, જપ યજ્ઞ છે. બરાબર, તો ક્લિયર હોવું જોઈએ. આપણે બધાએ સાથે મળીને ભગવાનના પવિત્ર નામનો જપ કરવો જોઈએ. હવે આ જપ કરતા પહેલા 5 તત્વ, જે પંચ તત્વ છે એનું નામ, એનો મંત્ર આપણે બોલતા હોઈએ સુમેરુ મણકા ઉપર. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તો. જેને ના આવડે સ્ક્રીનશોટ લઈ લેજો. બરાબર, હવે આ મંત્ર શું કામ બોલવાનું? પંચ તત્વ મંત્ર આપણે બોલીએ માળા કરતા પહેલા. આપણે કળિયુગના જીવો છીએ. માળા કરતા કરતા કહીને કઈ આપણાથી અપરાધ થાય ને, મન ક્યાં ને ક્યાં ભટકતું હોય, ઘણી વાર 2 પારા સાથે ફરી જાય, ઘણી વાર આખો મહામંત્રમાં એકાદો શબ્દ ક્યાંક છૂટી જાય. બરાબર, આવું બધું થાય આપણા. તો કઈ ને કઈ આપણાથી અપરાધ થતા હોય છે, આપણું મન ના લાગે. તો પંચતત્વ મંત્ર 2 વસ્તુ માટે છે. એક તો એ અપરાધ માટે ક્ષમા યાચના છે કે ભગવાન હું તો પતિત જીવ છું,
બરાબર, તો મારા ઉપર કૃપા કરો. અને બીજું, ભગવાનને પ્રાર્થના છે કે મારું વધારે ને વધારે મારું મન તમારા નામમાં લાગે, રુચિ લાગે. તો આપણે કોને કોને પ્રાર્થના કરીએ છીએ? પંચતત્વ મંત્ર એટલે કોણ કોણ છે એમાં? તો કે જય શ્રી કૃષ્ણ ચૈતન્ય. શ્રી કૃષ્ણ ચૈતન્ય એટલે સ્વયં શ્રી કૃષ્ણ પોતે ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે પ્રગટ થાય 550 વર્ષ પહેલા. જે લોકોને મનમાં થોડો કઈ શંકા હોય ને, એ 14મા અધ્યાય સુધી મારી સાથે બની રહેજો. 14મા અધ્યાયની શરૂઆતમાં એ બધી સ્લાઇડ છે, જેમાં વેદો, ઉપનિષદો, પુરાણો, આ બધા રેફરન્સ લઈ આવીને હું તમને કન્વિન્સ કરાવીશ કે ચૈતન્ય મહાપ્રભુ સ્વયં શ્રી કૃષ્ણ છે. બરાબર, તો ચૈતન્ય મહાપ્રભુ સ્વયં શ્રી કૃષ્ણ. બીજું, નિત્યાનંદ પ્રભુ. નિત્યાનંદ એટલે સ્વયં બલરામજી, અનંત શેષ. બરાબર, એમની કૃપા વગર કૃષ્ણ પ્રાપ્ત ના થાય. પછી અદ્વૈત આચાર્ય. અદ્વૈત આચાર્ય એટલે કોણ છે? સ્વયં મહાદેવ, સ્વયં શિવજી. બરાબર, અને સાથે કોણ? મહાવિષ્ણુ. ઘણા બધા એમ કે ભાઈ તમે બધા વૈષ્ણવો છે કે શિવજીની આરાધના નથી કરતા, અથવા શિવજીને તમે નેગ્લેક્ટ કરો છો. બરાબર, શિવજીને કેમ તમે નથી માનતા? ખરેખર જે વૈષ્ણવ છે, ખરેખર જેને શાસ્ત્ર વાંચ્યા છે, એ કોઈ દિવસ શિવજી શું કોઈ દેવી દેવતાઓની પણ અવમાનના ના કરે. શિવજીની તો ક્યારેય નહીં, કારણ કે વૈષ્ણવ નામ યથા શંભો. ભગવાન શ્રી કૃષ્ણ નજીક જે સૌથી કોઈ જો નજીક હોય ને, તો એ શિવજી છે. બરાબર, શિવજી છે. તો આપણે શિવજીને પણ પ્રાર્થના કરીએ છીએ, હે મહાદેવ, હે દેવોના દેવ મહાદેવ, હે આશુતોષ, હે કૃપાળુ, તમે તો બધાને વરદાન આપો છો. બધા માંગે છે, તમે તો રાક્ષસો ને વરસાદનું. બરાબર, તમે વરદાન આપો છો. મને મારા ઉપર કૃપા કરો કે જેવી રીતના કૈલાસ પર્વત ઉપર બેઠા બેઠા સતત તમે રામ નામમાં લીન છો. તમે રામચરિત માનસ વાંચો, એનો બાલકાંડ, બાલકાંડની અંદર તમે વાંચો, યાજ્ઞવલ્લભજી, તુલસીદાસજી એમાં લખે છે, માતા પાર્વતીજી અને શિવજી વચ્ચેનો સંવાદ છે. માતા પાર્વતી કહે છે કે તમે તો દેવોના દેવ છો, તપસ્વી છો, તમે કૈલાસ ઉપર બેઠા બેઠા કોનું નામ લો છો? તો કે હું મારા પ્રિય એવા મારા રામ, મારા નારાયણ, મારા કૃષ્ણનું સતત નામ જપમાં લીન છું, મને બહુ ગમે છે. હું ત્યાં સુધી શિવજી એમાં લખે છે શ્લોકમાં કે મારા સ્વામી છે, એ જ માયાના અધિપતિ છે. રામચરિત માનસ વાંચો, બહુ ક્લિયરલી છે બાલકાંડ ની અંદર. બરાબર, તો ત્યાં માતા પાર્વતીને કહે છે મારા ભગવાન છે. બરાબર, કોણ? રામચંદ્રજી. ઘણા બધા રામાયણ સિરિયલમાં જોવે તો પછી એમ કે શિવજી એ ભગવાન છે, કાં તો કે રામચંદ્રજી એ રામેશ્વરમાં શિવલિંગની સ્થાપના કરી, એની પૂજા કરી હતી. પણ તમે બાલકાંડ કેમ નથી વાંચતા? તમે બાલકાંડ વાંચો, શિવજી સ્વયં કે છે મારા સ્વામી છે રામચંદ્રજી છે. પણ આ તો ભક્ત અને ભગવાન વચ્ચેના પ્રેમનું આદાન પ્રદાન છે. હવે કૃષ્ણજી છે અર્જુનના સારથી બની જતા હોય, રામચંદ્રજી છે સબરીબાઈના એઠા બોર ખાતા હોય, તો કૃષ્ણજી છે, તો રામચંદ્રજી છે, એ શિવજીની ઉપાસના શું કામ ના કરી શકે? શાસ્ત્રમાં બહુ ક્લિયરલી કહે છે કે ભગવાન હંમેશા એના ભક્તોની ઉપાસના કરતા હોય છે. કૃષ્ણચંદ્રજી કોનું ધ્યાન કરે છે? સતત હૃદયમાં એના ભક્તોનું ધ્યાન કરે. મારા રામચંદ્રજી સતત કોના ધ્યાન? રામચંદ્રજી હનુમાનજી સતત હનુમાનજીને યાદ કરે, મારો ભક્ત શું કરતો હશે? તો આમાં કોઈ નવીનતા નથી, આમાં કોઈ વિચલિત થવાની જરૂર નથી કે રામચંદ્રજીએ શિવજીની ઉપાસના કરી. બરાબર છે, તો વાંચો બાલકાંડ, વાંચો રામચરિત માનસ, તો ડાઉટ તરત ક્લિયર થાય. પણ તમે ડાયરેક્ટ સિરિયલ જુઓ અને જ્ઞાન તમે સિરિયલ માંથી લ્યો, ફસાય આપણે ત્યાં છીએ. બરાબર, તો એવા શિવજીને આપણે પ્રાર્થના કરીએ છીએ. પછી ગદાધર પંડિત એટલે સ્વયં શ્રીમતી રાધિકા રાણી. એમાં આ ચૈતન્ય મહાપ્રભુ જે છે એમાં બે કમ્બાઈન છે, રાધા રાણી પણ છે અને કૃષ્ણ પણ છે. એટલે સૌથી મર્સીફુલ અવતાર હોય, સૌથી કરુણાનો કોઈ અવતાર હોય તો ચૈતન્ય મહાપ્રભુ, કારણ કે એની અંદર માં પણ છે, રાધિકા રાણી છે, રાધા છે, આપણા માં છે. બાળક ખૂબ જ વાલું લાગે, બધા તેડીને ફરતા હોય, પણ જેવો મળનો ત્યાગ કરે ને, આલે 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 આને લઈ લે લઈ લે લઈ લે, સાફ કરી દે સાફ કરી દે. પિતાજી કે ને ક્યાં કે તારી માં, ક્યાં તારી મમ્મી, ક્યાં? આલે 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 આલે, અને સાફ કરી દે. મમ્મી તરત તેડી લે. મમ્મી એવું કે ના ના મળ ત્યાગ કર્યો છે, નહીં નહીં નહીં, દૂર જવા દે ભાઈ, અત્યારે મારી પાસે નહીં આવતો. મમ્મી એવું કે? મમ્મી ના કે, તરત તેડીને સરસ સાફ કરીને બાબલા જેવો કરીને આમ કે ટપકા કરીને આપી દે. બધા તરત તેડવા માંડે, અલે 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 લાવ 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 તેડે. એ છે માતા, માતા છે. બરાબર, એટલા માટે આમાં ચૈતન્ય મહાપ્રભુ રાધાજીના ભાવ સાથે આવે એટલે ખૂબ જ દયાળુ છે, ખૂબ જ કૃપાળુ છે. આપણા જેવા પતિતોને ઉદ્ધાર કરવા માટે એવા છે. આપણા જેવા ક્યાંય હાલે નહીં, એ બધાને લેવા માટે એવા છે. બરાબર, તો રાધા રાણી અને પછી શ્રીવાસ આચાર્ય એટલે કે નારદજી, ભગવાનના પરમ ભક્ત, અને જેટલા પરમ ભક્તો છે એમના પણ ગુરુ એ નારદજી ના આશીર્વાદ આપણે પ્રાપ્ત કરીએ. મહામંત્ર સંભળાય એ રીતના બોલવો જોઈએ.
કારણ કે સંભળાય તો જ મન લાગશે. એ સાયન્ટિફિક પ્રોસિજર છે. તમે અહીંથી બોલો છો, કાનમાં એ શબ્દ પડે છે, શબ્દ તમને સંભળાતો હશે તો તમને મન લાગેલું છે. શબ્દ તમને સંભળાતો નહીં હોય તો મતલબ તમારું મન બીજે ક્યાંક ભમે છે. બરાબર. અને આગળ દરેક નામનું સ્પષ્ટ ઉચ્ચારણ કરજો. બરાબર. આદર ભક્તિ એકાગ્રતા સાથે કરજો. એવું નહીં કે ટાર્ગેટ છે, ટાર્ગેટની રીતના નહીં કરતા. ખૂબ જ ભક્તિપૂર્વક અને એકાગ્રતાથી જપ કરવાની કોશિશ કરજો. કોઈ પણ જગ્યાએ, કોઈ પણ દિશામાં, ગમે ત્યાં બેસીને તમે જપ કરી શકો છો. જપ કરવાના કોઈ કળિયુગની અંદર નિયમો નથી આપેલા. ચૈતન્યમાં પ્રભુ સ્વયં કહે છે, નામ નામ અકારી બહુદા નિજ સર્વશક્તિ. ગમે ત્યારે, એની ટાઈમ, બરાબર, ગમે તે કોઈ પણ સમયે, અડધી રાત્રે બેસીને તમે ભગવાનના નામનો જપ કરો. કોઈ પણ સમયે જપ કરી શકો. બ્રાહ્મ મુહૂર્તમાં થાય તો શ્રેષ્ઠ, બાકી કોઈ પણ સમયે કરો. બરાબર. સ્નાન ના કરેલું હોય ને તો પણ તમે જપ કરી શકો છો. માતાજીઓ છે એ માસિક ધર્મમાં અમુક પીરિયડમાં હોય, એ સમયે પણ ભગવાનના પવિત્ર નામનો જપ હાથમાં તુલસી માળા લઈને કરી શકાય છે. એમાં કોઈ તુલસી માળા અપવિત્ર નથી થતી, એમાં કોઈ આભડછટ લાગતું નથી. તો કોઈ પણ સમયે જપ કરી શકાય, કોઈ પણ પરિસ્થિતિમાં કરી શકાય. ટોયલેટ બાથરૂમ સિવાય કોઈ પણ જગ્યાએ તમે માળા લઈ જઈ શકો છો અને જપ કરી શકો છો. ગણતરી રાખીને જપ કરો. ઘણા બધા એમ કે ભગવાનના નામને ગણવાની શું જરૂર, એ તો કઈ રે રાખવાનું. નહીં, ભગવાને ભગવદ ગીતામાં કીધું છે, બરાબર, કે સતતમ કીર્તયંતો મામ યતંતશ્ચ દ્રઢ વ્રત. એક દ્રઢ વ્રત લો, એક નિર્ણય લો, હું રોજ એક માળા કરીશ, હું રોજ 4 કરીશ, હું રોજ 16 કરીશ. બરાબર. અને આચાર્યો પણ આપણને આ કહે છે. એટલે તુલસી માળા લઈ અને આપણે જપ કરવો જોઈએ. જપ કરતી વખતે શું નહીં કરવાનું, એક ભાગનો જપ નહીં કરવાનો. ખાલી હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ એમ નહીં. સુમેરુ મણકા ઉપર જપ કરવાનો નહીં. મેં તમને ગઈકાલે સમજાવી દીધું ગોલોક ચાર્ટમાં. પુસ્તક વાંચતી વખતે, ટીવી જોતી વખતે ને એક આમાં ઉમેરું છું, મોબાઈલ જોતી વખતે જપ નહીં કરવાનો. મેં ઘણા બધાને જોવે જપ કરતા હાથમાં મોબાઈલ હોય, મોબાઈલ સાથે જપ ના થઈ શકે. બરાબર. એવું નહીં કરવાનું, ડાયવર્ટેડ થઈ જાય. 2 માથા જોઈએ. એક માથું છે, બરાબર, તમારા મોબાઈલમાં હોય ને એક બીજું માથું તમારે ભગવાનમાં લાગતું હોય. 2 મગજ હોય તો જ એ પોસિબલ થાય છે. બાકી આપણી પાસે નથી ને, કોઈ પાસે 2 માથા નથી ને આમાંથી, બરાબર, એ લોકોને કદાચ શક્ય બનતું હશે. એટલે રાવણ પાસે 10 હતા રાવણ પાસે, પણ એનાથી નહોતું શક્ય થયું. તો આપણે 1 થી તો નહીં જ શક્ય થાય. એટલે ટ્રાય નહીં કરતા મોબાઈલ ને જપ એક સાથે. ઓકે. જપ કરવાના ફાયદા શું છે? ગમે એવા પાપ કર્મમાંથી બહાર નીકળી જાય છે. ભાગવતમની અંદર સ્કંદ 1 ની અંદર લખે છે કે ભગવાનના પવિત્ર નામનો એક પણ જો જપ કરેલો હશે ને, ઘોર પાપમાંથી બહાર કાઢી શકે છે. ગમે એવી ખરાબ આદતો છોડાવી શકે છે. ચિંતા તાણમાંથી મુક્તિ, મનની શાંતિ, વાસ્તવિક સુખની અનુભૂતિ પ્રાપ્ત કરાવી શકે છે. અને આ દુનિયાના મહાન મહાન લોકો છે, આનો પ્રેક્ટિકલ એક્સપિરિયન્સ કરી ચુક્યા છે. એમાંના એક જોર્જ હેરિસન. તમે માઇકલ જેક્સન નું નામ સાંભળ્યું હશે. આવા જ એક સિંગર, બરાબર, યુરોપિયન કન્ટ્રીના, આઈ થિંક અમેરિકાના અથવા કેનેડાના, હું ભૂલી ગયો છું, જોર્જ હેરિસન સિલ્વર ઉપાધિના બહુ શરૂઆતના શિષ્ય છે. બરાબર. તો એ, અને આમને જે હરે કૃષ્ણ મહામંત્રની ટ્યુન આપી પછી વર્લ્ડ વાઇડ થઈ. આમને બાકી બધા એમના ગીત છોડી અને સ્ટેજ પ્રોગ્રામ કર્યા. શેના માટે? હરે કૃષ્ણ મહામંત્ર માટે. આજે પણ યુટ્યુબમાં અવેલેબલ છે એમની ટ્યુન બધી. તો એ પણ લખે છે. પછી અહીંયા 3M કંપનીના માલિક છે, એ લખે છે કે હું જોબ કરું છું, મારા માટે બધું થાય છે. બરાબર. આ તમને ખબર હશે, ફોર્ડ કંપનીના માલિક, બરાબર, તો એ પણ જપ કરી રહ્યા છે. એ પણ શિલ પ્રભુપાદજીના દીક્ષિત છે, દીક્ષિત ભક્ત છે. હરે કૃષ્ણ મહામંત્રનો રેગ્યુલર જપ કરે છે. એનડી દેસાઈ કરીને ભારતીય ઉદ્યોગપતિ છે, કરી રહ્યા છે. તમે મફતલાલનું નામ સાંભળ્યું હશે, બરાબર, મુંબઈના ઉદ્યોગપતિ છે, સીઈઓ છે, ફેબ્રિક્સ કંપની, કાપડ બનાવતી કંપનીના, બરાબર. તો તમે એને ઘણી વખત જોયા હશે મુંબઈના અમુક ટેમ્પલોની અંદર. એ લોકો જૂતાની સેવા કરતા હોય છે, બરાબર. એ રોજ રેગ્યુલર મહામંત્રનો જપ કરે છે. પછી આ બધા મોડેલો છે, બરાબર, એ જપ કરી રહ્યા છે. જીવનમાં જે પરિવર્તન થયું છે, આ નેવીના અધિકારી છે, બરાબર, તો આ બધા જપ કરી રહ્યા છે. ડિઝાઇનર છે, અમુક સામાજિક કાર્યકર્તા છે, પ્રિન્ટિંગ એક્ઝિક્યુટિવ છે, વેપારી છે. રમેશલાલ નામ સાંભળ્યું હશે કદાચ તમે. ટોરેન્ટો કંપની, એ મેડિસિન બનાવતી કંપની છે. હેલ્થ અને સ્પા ની પણ એક ચેઇન છે એમની, ટોરેન્ટોની. એમના માલિક જો સૂટ પહેરેલું છે પણ હાથમાં માળા છે. તમને મને શરમ આવે ને માળા લઈને બહાર જતા? આમને શરમ નથી આવતી. ફોર્ડ કંપનીના માલિકને ગળામાં બીડબેક લઈને ફરતા શરમ નથી આવતી, અને તમને ને મને શરમ આવે છે. બરાબર. તો આપણે પણ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો જોઈએ, કે જેનો કળિયુગ
ભગવાન લોર્ડ છે મારે શું ભગવાને સ્વયં કીધું છે, ભગવાને સ્વયં આપણને આ આદેશ આપેલો છે. બરાબર. તો આ સાથે આ અધ્યાય પૂરો થાય છે. તમે બધા ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યો. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હવે જેને પ્રશ્ન હોય એ આપણે ક્વેશ્ચન આન્સર જપ કરીને લઈશું. સાથે મળીને એક માળા જપ કરીશું. 46 પાર્ટિસિપન્ટ હમણાં માયાનો પંજો પડશે અને હમણાં પાર્ટિસિપન્ટ ઓછા થશે. માયા બહુ અઘરી વસ્તુ છે, છોડવાની નથી કોઈને. જપ કરો મારી સાથે. ચલો બીડ બેગ લઈ લો હાથમાં. શરૂ કરો પંચતત્વ મંત્ર થી. ચલો. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ ગદાધર વાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ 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 હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 કૃષ્ણ કૃષ્ણ હરે રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે રામ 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 હરે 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 રામ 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 હરે કૃષ્ણ કૃષ્ણ રામ हरे कृष्ण हरे हरे राम राम हरे कृष्ण हरे राम हरे कृष्ण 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 हरे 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 राम हरे कृष्ण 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 हरे हरे कृष्ण राम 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 हरे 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 कृष्ण राम हरे हरे राम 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 हरे हरे राम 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 हरे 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 कृष्ण हरे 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 कृष्ण कृष्ण हरे कृष्ण हरे कृष्ण कृष्ण हरे राम राम हरे हरे राम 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 हरे राम हरे राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम हरे हरे राम हरे राम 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 हरे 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 राम हरे राम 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 हरे हरे राम हरे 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 राम राम हरे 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 राम हरे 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 कृष्ण कृष्ण हरे राम हरे कृष्ण कृष्ण राम हरे राम हरे कृष्ण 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 हरे राम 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 हरे हरे राम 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 हरे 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 राम राम हरे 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 कृष्ण राम राम हरे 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 कृष्ण कृष्ण हरे राम राम हरे हरे कृष्ण हरे राम हरे राम हरे हरे कृष्ण हरे कृष्ण हरे राम राम हरे हरे कृष्ण हरे कृष्ण हरे राम हरे हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम कृष्ण हरे कृष्ण हरे हरे कृष्ण हरे कृष्ण कृष्ण हरे कृष्ण कृष्ण हरे हरे राम हरे राम हरे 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 राम हरे कृष्ण हरे कृष्ण हरे राम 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 हरे राम हरे राम हरे हरे राम राम हरे कृष्ण हरे कृष्ण कृष्ण हरे हरे राम हरे राम हरे राम हरे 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 कृष्ण हरे कृष्ण राम हरे राम राम हरे राम हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण
हरे कृष्ण हरे कृष्ण कृष्ण हरे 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 राम कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे राम हरे कृष्ण कृष्ण हरे कृष्ण कृष्ण हरे राम हरे राम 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 हरे हरे कृष्ण हरे कृष्ण कृष्ण हरे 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 राम कृष्ण हरे कृष्ण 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 हरे हरे राम हरे राम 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 हरे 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 कृष्ण कृष्ण हरे राम हरे राम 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 हरे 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 कृष्ण कृष्ण राम राम हरे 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 कृष्ण राम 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 हरे हरे कृष्ण हरे कृष्ण कृष्ण हरे राम हरे राम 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 हरे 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 कृष्ण कृष्ण हरे राम हरे राम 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 हरे हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण कृष्ण राम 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 हरे हरे कृष्ण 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 राम हरे राम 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 हरे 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 कृष्ण कृष्ण हरे राम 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 हरे हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण राम हरे राम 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 हरे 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 राम राम हरे राम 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 हरे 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 कृष्ण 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 हरे राम हरे राम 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 हरे राम हरे हरे राम कृष्ण हरे कृष्ण हरे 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 राम हरे राम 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 हरे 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 राम कृष्ण हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे कृष्ण हरे हरे कृष्ण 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 हरे राम हरे राम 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 हरे हरे कृष्ण कृष्ण हरे राम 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 हरे हरे कृष्ण राम हरे हरे कृष्ण हरे कृष्ण कृष्ण हरे हरे राम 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 हरे हरे राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण राम हरे राम कृष्ण राम हरे राम हरे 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 राम हरे कृष्ण हरे कृष्ण राम हरे हरे राम राम हरे हरे कृष्ण कृष्ण हरे कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे राम राम हरे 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 राम कृष्ण राम हरे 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 कृष्ण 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 हरे कृष्ण हरे हरे कृष्ण कृष्ण हरे राम हरे कृष्ण हरे कृष्ण राम हरे हरे कृष्ण हरे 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 राम हरे हरे राम कृष्ण हरे राम हरे राम हरे राम हरे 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 कृष्ण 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 हरे राम राम हरे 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 कृष्ण कृष्ण हरे राम राम हरे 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 कृष्ण कृष्ण हरे हरे राम हरे हरे राम राम हरे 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 कृष्ण कृष्ण हरे कृष्ण हरे राम राम हरे हरे राम हरे हरे कृष्ण हरे कृष्ण कृष्ण हरे हरे राम राम हरे हरे राम हरे राम राम हरे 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 राम कृष्ण राम हरे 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 कृष्ण कृष्ण हरे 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 राम हरे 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 कृष्ण हरे राम हरे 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 कृष्ण कृष्ण हरे राम हरे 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 कृष्ण कृष्ण हरे कृष्ण कृष्ण हरे राम कृष्ण कृष्ण राम हरे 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 कृष्ण कृष्ण हरे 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 राम हरे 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 कृष्ण कृष्ण हरे कृष्ण हरे राम हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्ण कृष्ण हरे हरे राम हरे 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 कृष्ण राम कृष्ण राम राम हरे हरे राम हरे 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 कृष्ण कृष्ण हरे राम हरे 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 राम कृष्ण राम कृष्ण राम हरे राम हरे हरे कृष्ण हरे राम हरे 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 कृष्ण कृष्ण हरे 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 राम राम हरे हरे कृष्ण हरे कृष्ण हरे हरे कृष्ण हरे हरे राम राम हरे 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 राम कृष्ण कृष्ण हरे हरे राम हरे हरे कृष्ण हरे कृष्ण हरे राम राम हरे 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 कृष्ण कृष्ण हरे हरे राम हरे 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 राम कृष्ण हरे कृष्ण राम हरे राम हरे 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 कृष्ण कृष्ण हरे हरे राम हरे हरे कृष्ण हरे कृष्ण चैतन्य प्रभु राम राम वेदाधर शिवासादि हरे कृष्ण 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 हरे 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 राम कृष्ण हरे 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 राम હરે કૃષ્ણ થેન્ક યુ જે લોકો વિડીયો ઓન રાખીને જપ કરે છે જેને બાકી છે પ્લીઝ કન્ટિન્યુ રાખજો રિષિત પ્રભુ બિન્ની માતાજી જયશ્રીજી નિયતિ સોની માતાજી નયા માતાજી કોમલજી બાપુશ્રી અમરસિંહજી એન્ડ ડોક્ટર હાર્દિક લાડવાજી નિકિતાજી કાનનજી ઉર્મિલાજી વિજયાજી થેન્ક યુ એવરીવન પુષ્પાજી ચંદુભાઈ પટેલ કલ્પનાજી શોભનાજી થેન્ક યુ બોલો કોઈ કઈ પ્રશ્ન નીલમજી બોલો શું પ્રશ્ન બીજા બધા માઇક મ્યુટ કરી દેજો તેનો પ્રશ્ન પૂછવાનો હોય એ જ ચાલુ કરો તમારું માઇક બીજાને ડિસ્ટર્બ ના થાય નીલમજી બોલો હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી મારે સવાલ એ પૂછવું હતો કે હું જાપ કરું ને એક માળા કરું ને કે મને ચક્કર આવવા માંડે છે શું કારણ છે? ચક્કર આવે છે. કેમ આંખ બંધ કરીને કરો છો ના ખુલ્લી રાખીને જ કરું છું.
અચ્છા, ચક્કર આવે એટલે આમ માથું ફરે કે માથાનો દુખાવો ચાલુ થાય કેવું? એટલે મનમાં કરો છો કે બોલી બોલીને? ના, બોલીને કરું છું. બોલીને. હા. આવું ક્યારે કોઈને અનુભવ થયો છે કોઈ પાર્ટિસિપન્ટ ને? શરૂઆતમાં થાય એવું પછી થઈ જાય. તમને એવું થયું હતું શરૂઆતમાં? સવારે ઉઠતી હતી ને ત્યારે થતું હતું. ઓકે, તમારે બીજી કઈ મેડિસિન ચાલુ છે અત્યારે નીલમજી? હા, મેડિસિન માં એવું છે, ડિપ્રેશન ની ચાલુ છે ને એસિડિટી ની. બરાબર છે, થઈ જશે ધીમે ધીમે, પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. કારણ કે જપ કરવાની કોઈ દિવસ ટેવ ના હોય ને, એક ને એક શબ્દ રિપીટ કરવાની આપણે ટેવ ના હોય ને, ઓકે. તમારે ડિસ્ટર્બન્સ બહુ આવે છે, બેકગ્રાઉન્ડમાં અવાજ બહુ આવે છે. હવે બરાબર છે, આવે છે, કઈ વાંધો નહીં. પણ શરૂમાં એવું થશે, ધીમે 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 જેમ પ્રેક્ટિસ પડશે ને એટલે પ્રોબ્લેમ સોલ્વ થઈ જવો જોઈએ. એટલે એમ નહીં, સવારના ભાગમાં થાય છે, પછી કરું ને ત્યારે નથી થતી, સવારમાં જ થાય છે. એટલે તો ઊંઘ પૂરી નથી થતી એવું થાય છે? રાત્રે લેટ ઇન્દરે પૂરી ઊંઘ થઈ જાય છે? અચ્છા, એટલે વેલું બ્રાહ્મ મુહૂર્ત માં ઉઠો ત્યારે પ્રોબ્લેમ વધારે થાય છે? હા, અત્યારે વધારે થાય છે. અત્યારે બ્રાહ્મ મુહૂર્તમાં અત્યારે મને એવું થોડુંક થાય છે, આમ ચક્કર આવતો હોય ને એવું લાગે છે. એટલે એ તમારા સ્ટ્રેસ ના ડિપ્રેશન ના કારણે છે, બીજું કઈ નથી. એટલે એક કામ કરો, જે કન્વીનિયન્ટ સમય હોય ને, તમને એવું લાગે કે આ સમય મને નથી થતું, એ સમયે જપ વધારે કરો. બ્રાહ્મ મુહૂર્તમાં ઓછા જપ કરો, એવું કરો. સવારના ટાઈમમાં જપ ઘટાડી નાખો. જેમ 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 પછી ઇમ્પ્રુવમેન્ટ થતું જાય ને એમ પછી બ્રાહ્મ મુહૂર્તમાં જપની ક્વોન્ટિટી વધારજો. અત્યારે એવું લાગે તો સવારે એક જ માળા કરો, અને જયારે તમને એવું લાગે કે મને આ ટાઈમે બધું એકદમ સરસ રહે છે, મારું મન લાગે છે, ચક્કર નથી આવતા બધું, ત્યારે તમે જપ કરો, તમારી કન્વીનિયન્સ પ્રમાણે એવું કરો. કારણ કે બહુ સમયથી આપને પ્રેક્ટિસ નથી ને, એટલા માટે શરૂઆતમાં ઘણા બધાને એવું થાય છે. જપ કરતા હોય તો ચક્કર આવે, પછી જપ કરતા હોય તો ઘણાને ઊંઘ આવી જાય, બરાબર. પછી ઘણા બધાને એવું થાય કે જપ કરે ને ત્યારે જ વિચાર આવે બધા. આમ જપ ના કરે તો વાંધો ના આવે, પણ જેવી માળા લે ને હાથમાં માળા હોય ને ત્યારે 17 કામ યાદ આવે. ઓલું કામ કરી લો, આ કામ કરી લો, તે કામ કરી લો, આ થાય જ શરૂઆતમાં થાય, બરાબર. કારણ કે હરે કૃષ્ણ. નીતુજી બોલો. હા, એટલે હું પણ પહેલા જયારે ડિપ્રેશન ની દવા લેતી ને તો સવારમાં મને ચક્કર આવતા. એમાં એવું જ હોય છે કે આપણે લઈએ ને ત્યારે થોડા ગમે ત્યારે બી અચાનક ચક્કર આવી જતા, કે બેસી જવું પડતું, બેસા બી ચક્કર આવતા, મને પણ આવી રીતે ચક્કર આવતા હતા. પણ હવે બંધ કર્યા પછી મને હવે નથી આવતા ચક્કર. જેમ જેમ પ્રેક્ટિસ થઈ ગઈ પછી પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો ને? હા, પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો. માળા કરવાથી નથી, પણ એકચ્યુઅલી આ દવાના હિસાબે ચક્કર આવતા હશે એમને. આ તો મારો અનુભવ હું છું. ના, માળા કરવાથી આવતો હોય તો આપણે બધાને આવવા જ હોય ને, એટલે એ તો કોઈ પ્રશ્ન જ નથી. અને ધીમે ધીમે અને આમાં કરશો ને માતાજી, તો તમને દવા પણ બંધ થઈ જશે અને તમે બધું તમને ઘણું સારું લાગશે. હું એ બહુ લીધી છે દવા ડિપ્રેશન ની, મારો અનુભવ છે. એટલે હવે મને આ બધી જરૂર નથી પડતી. સવારે જલ્દી ઉઠું છું, બધું કરું છું, નથી જરૂર પડતી. એ ધીમે ધીમે આવી જશે. થેન્ક યુ નીતુજી, થેન્ક યુ. હરે કૃષ્ણ પ્રભુજી. થઈ જશે નીલમજી, ચિંતા નહીં કરતા. તમે કાલે તો તમારું સ્ટેટસ કીધું હતું, ઘણું બધું ઇમ્પ્રુવ છે. તમારી જે મેડિસિનમાં તમારું મેન્ટલ કન્ડિશન ઘણું બધું સારું છે, અને હજી થઈ જશે, ચિંતા નહીં કરો, બરાબર. બાકી કઈ પણ કાઉન્સેલિંગ ની જરૂર પડે તો પર્સનલી કોન્ટેક્ટ કરી શકો છો એની ટાઈમ. મારો મોબાઈલ નંબર છે, અમરીશજી નો છે, ચિત્તેશ દરબારજી નો છે. ઓકે ઓકે, થેન્ક યુ પ્રભુજી. પ્રભુજી એક એપની લિંક મોકલી છે મેં ચેટમાં ને ગ્રુપમાં, મેડિટેશન વિથ મંત્રનું. તો શરૂઆતમાં એની જોડે જોડે ટ્રાય કરશે ને તો માઇન્ડ બીજે જે જતું હશે ને, બોડી કોન્શિયસ, એટલે થોડો ફેર પડશે એમાં. અચ્છા, હા હા હા, ચેટ બોક્સમાં મૂક્યું છે ને? ચેટ બોક્સમાં મૂક્યું છે ને ગ્રુપમાં મૂક્યું છે. એ એપ્લિકેશન ડાઉનલોડ કરીને 2 રીતનું છે. એની અંદર સંકીર્તન રીતે મંત્ર જાપે છે, અને આપણે અર્લી મોર્નિંગ જે 4:30 થી કરીએ છીએ, એટલે 5 વાગ્યાથી જે કરીએ છીએ એ રીતના સ્પીડમાં પણ છે ને, એમાં સ્પીડ પ્લસ માઇનસ. શિવમ, દૂધનો ગેસ બંધ કરતો જાતો. હાજી, બોલો બોલો પ્રભુ, બોલો અમરીશજી. હા, એટલે એ ડાઉનલોડ કરીને એની અંદરથી જોડે જોડે કરશે ને તો શરૂઆતમાં છે ને માઇન્ડ એમનું એક જગ્યાએ પુરવેલું રહેશે, તો પ્રોબ્લેમ ઓછો થશે. ઓકે, ટ્રાય કરી જો નીલમજી આ બધું. હા, અને સોલ્વ થઈ જશે. ઘણા બધાના અનુભવ છે તમારા જેવા, તો એ બધાને સોલ્વ થઈ ગયું છે, તમને પણ થઈ જશે. યસ, મોહિની જ બોલો. હરે કૃષ્ણ. મોહિની પટેલજી બોલો. હરે કૃષ્ણ. તમારો અવાજ નથી. હાજી, યસ યસ, બોલો. એકચ્યુઅલી હું જયારે વોકિંગ કરવા જઉં ત્યારે હું માળા નથી કે આવું મંત્ર ગણાય, માળા ગણાય?
કાઉન્ટર લઈને તમે કરો છો હા એમ હા ને? એટલે હું ઘરે તો માળાથી જ કરું છું. તુલસી માળા ઉપર તો કરો છો ને ઘરે? હા એની એક માળા મારી જે નિયમ છે એ તો લઉં છું જ. પણ ઓકે. મને હું extra એનો કાઉન્ટ નથી કરતી, પણ એ ગણાય હાજી. ખરી જશું એવું મને ખ્યાલ બી નહીં હતા. ઘણી વાર 300 હા. થાય 400 થાય એ મને ખુદ નહીં ખ્યાલ કે કેટલા મારા હા. કાઉન્ટ થતા હશે. પણ એટલે એ ગણાય ખરું માળામાં એમ. એ ના, just એટલે બે વસ્તુ છે. માળા જુદી વસ્તુ છે અને ભગવાનના નામનું ચિંતન કીર્તન જુદું છે. તમે જે કરો છો એ કીર્તનમાં આવે, ચિંતનમાં આવે, બરાબર. પણ ભગવાનની નામ જપ જે છે એ માળા ઉપર જ થાય છે, જે આચાર્યો આપણને જે સૂચવે છે, બરાબર. ઓકે એટલે પણ હું એક હા, એટલે તમારી માળા એક જ થાય અને બાકીના એના સિવાયનું તમારું કીર્તન ચિંતન થાય, અને એ પણ બરાબર છે, એ પણ કરવું જોઈએ. હું પણ કરું છું. હું 16 રાઉન્ડ મારા સવારે બ્રાહ્મ મુહૂર્તમાં થઈ જાય, 16 માળા થઈ જાય. પછી ક્યાંક બહાર ગયા હોય, બરાબર, તો પછી મારા આંગણામાં હોય છે. અમુક એવી જગ્યાએ અથવા અમુક એવું કામ કરતા હોય કે 2 હાથથી કામ પણ થઈ શકે, ઓલું કાઉન્ટર હોય ને, હા હું આ રીતે તો જ પણ મારા થાય. કામ બધું આ રીતે જ થાય છે. હું ઘરમાં ઇવન વેક્યુમ ઘરમાં કરું તો બી મારો હાથમાં આ હોય છે. હા, એટલે મને એટલે આ હું પણ ક્યારેક કરું, પણ એ આપણા સાધના ચાર્ટમાં કે આપણી માળામાં કે એવું ત્યાં નથી. કે કાઉન્ટ નથી થતું, બરાબર. પણ આપણે ભગવાનનું નામ લઈએ છીએ સતત, બરાબર. કીર્તનમાં આવે સતતમ કીર્તન. તો બોલો, બીજા કોઈને કઈ કહેવું છે? આનંદજી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી, હું એમ કેવા માંગુ છું, આપણે એવરી 5000 યર રિપીટ થાય છે, બરાબર છે. એટલે મને કાલથી આ ક્વેશ્ચન હતો, આજે તમે એક્સપ્લેન કરી લીધું કે ગયા વખતે નિષ્ફળ યોગીની જે ડેફિનેશનમાં હું આવી જાઉં છું, મારા ક્વેશ્ચન નો રિપ્લાય મને મળી ગયો, બરાબર. તો લાસ્ટ ટાઈમ મારી ભક્તિ અધૂરી રહી હતી, એટલે પાછું મને માનવ દેહ મળ્યો છે, પાછી હું આમાં જોડાઈ છું, એટલે હવે મારી સફળતાના માર્ગે છું ને હું મારા ઈ જ મારે પૂછું. એટલે મને લાસ્ટ કાલે રાતના આ ક્વેશ્ચન આવ્યો હતો કે આપણે, મેં તમને કીધું કે આપણે જયારે સ્ટાર્ટ કર્યું કે ભાગવત ગીતા ક્યારથી આવી, ત્યારે મેં કીધું તો એવરી 5000 યર બધું રિપીટ જ થાય છે, બધાના જન્મ થાય છે, બધાનું બધું થાય છે. તો મારો પણ જન્મ થયો છે, તો એવું નથી. બાકી રહી ગઈ. એવરી 5000 યર્સ રિપીટ નથી થતું. એ જે ચતુર્યુગ છે એ રિપીટ થાય છે. ચતુર્યુગ છે, 4 યુગ છે એ રિપીટ થાય છે. 4,32,000 વર્ષનો કળિયુગ પૂરો થાય, ફરીથી સતયુગ આવશે, ફરીથી ત્રેતા આવશે, ફરીથી દ્વાપર આવશે, પાછો એક વખત કળિયુગ આવશે. આવું તો વારંવાર કળિયુગ આવશે. એમ એવરી 5000 યર્સ આપણે રિપીટ નથી થતા. આપણે તો વારંવાર રિપીટ થઈ છે દરેક વખતે. હા, કે મને માનવ દેહ મળ્યો છે, એટલે આજે મને આન્સર મળી જ ગયો મારો કે મારી 5% ભક્તિ થઈ હશે, તો મારે પાછું 6 થી સ્ટાર્ટ કરવાનું છે અહીંયા આવીને, એમ. એટલે હું એ વિચાર કરતી હતી, પણ મને એનો આન્સર મળી ગયો. મળી ગયો ને આજે. હા, એટલે બે કારણ છે કે કાં તો તમે આગળ ક્યારેય ભક્તિ નથી કરેલી, પણ તમારા ખાતામાં સુકૃતિઓ જમા થઈ. તમે કોકના ઘરમાં હતા અને તમે એમાં ભક્ત નહોતા, તમે એમાં ધારો કે અભક્ત હતા, નાસ્તિક હતા, પણ તમારા પિતા હશે, તમારા માતા હશે, અથવા તમારો દીકરો છે ભક્ત હશે, અને એ ઘરમાં બેઠો બેઠો જપ કરતો હશે અથવા ભગવદ ગીતા વાંચતો હશે, અને તમે નાસ્તિક હશો પણ તમારા કાનમાં એ શબ્દ પડતા હતા, અથવા તમારા ઘરમાં ભોગ લાગતો હતો, તમને કૃષ્ણમાં શ્રદ્ધા નહોતી પણ તમે પ્રસાદ ખાતા હતા. તો એ બધા સુકૃતિઓ તમારા ખાતામાં જમા થઈ અને આજે તમે ક્લાસમાં છો. એક આ કારણ છે. બીજું એક કારણ છે કે તમારી ઓલરેડી ભક્તિ ત્યારે ચાલુ થઈ હતી, પણ માયાનો પંજો પડી ગયો અને ભક્તિ અધૂરી રહી. 1% 2% થઈ હશે અને નિષ્ફળ રહીને તમે આજે ફરીથી ભક્તિ યોગમાં આગળ થવા માટે આ ક્લાસમાં આવ્યા છો. આ બે કારણ છે. ઇઝ ઇટ ક્લિયર? યસ. થેન્ક યુ આનંદજી. બોલો, કોઈને કઈ પ્રશ્ન છે? નામ જપ જ્યાં સુધી નહીં થાય ને, ભગવાનના પવિત્ર નામનો જપ નહીં થાય ને, ત્યાં સુધી શક્ય નથી કે તમને ભગવદ ગીતા સમજાય, ભાગવતમ સમજાય કે ભગવત ધામ પ્રાપ્ત થાય. બીજો કોઈ ઓપ્શન નથી. વેદો, ઉપનિષદો, પુરાણો વાંચીને, શ્લોકો કંઠસ્થ કરી અને તમે ભગવત ધામ પ્રાપ્ત નથી કરી શકતા, કારણ કે સ્વયં આદિ શંકરાચાર્યજી પણ કહે છે, બરાબર, કે ભાઈ ગોવિંદને ભજ, ભજ ગોવિંદમ, ભજ ગોવિંદમ, ગોવિંદમ ભજ મૂઢ મતે. મૂર્ખ છો તું, ગોવિંદને ભજ તો જ તને મુક્તિ મળવાની છે. સેમ રામચરિતમાનસ ની અંદર એક દોહો છે, નહીં કલી કરમ ન ભક્તિ બેબુકી, રામ નામ અવલંબન એકુ, કાલ નેમી કલી કપટ નિધાનું, નામ સુમતિ સમર્થ હનુમાન. કે કળિયુગની અંદર નથી કર્મ, નથી ભક્તિ અને જ્ઞાન પણ નથી. આ કોઈ કામ નથી આવતું. માત્ર ને માત્ર રામ નામ જ એક આધાર છે. કોણ કે છે? રામચરિતમાનસ કે છે કે રામ નામ માત્ર એક આધાર છે. કપટની આ ખાણ છે. કળિયુગ કેવું છે? કપટની, કલહનો યુગ છે.
અને કાલ નેમી કીધો છે. કોને? કળિયુગને. તો આ કાલ નેમીને મારવો હોય, આ કળિયુગને મારવો હોય, કાલ નેમી કલી કપટ નિધાન, તો એક જ વસ્તુ છે, નામ સુમતિ સમરથ હનુમાન. કે માત્ર ને માત્ર રામ નામ એ જ જે હનુમાનજી કરતા હતા એ આપણે કરવું જોઈએ. નામ જપમાં રુચિ આવવી જોઈએ. ધીમે ધીમે કરશો, જરૂરથી રુચિ આવશે, પ્રેક્ટિસ પડશે તમને, અને પછી જોવો તમે બધું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. બોલો બિની માતાજી. બોલો. કઈ નહીં, મારા હસબન્ડની સ્વીકૃતિ નથી વધારી શકતી હું, બીકોઝ એને તો એમ જ કે શાસ્ત્ર પણ છે ને એ બી ફેક જ હતા એ રીતે વાત. એક જ હતા. હા, કઈ વાંધો નહીં. બધી પ્રકારના માણસો હોય છે સમાજની અંદર. કોને માને છે? શિવજીને માને છે તો શિવજીનું રેફરન્સ આપું. કોઈને નહીં, બસ એમ જ. કોઈને નહીં, કમ્પ્લીટલી નાસ્તી. કોઈ શાસ્ત્રમાં વિશ્વાસ. ઓકે, કઈ વાંધો નહીં. તમે એને પ્રસાદ આપી શકો ને? પ્રસાદ પણ આપું છું, ખાઈ પણ લેશે, બધું જ છે, પણ તો એ ખબર નહીં શાસ્ત્રોમાં નથી માનતો તો આ બધું એમને એમ પણ કહું કે તમે એકવાર ખાલી સાંભળો, ચલો નોલેજ લેવા સાંભળો. એમને નોલેજ પણ બધું છે કે હા આવું આવું છે, એટલે અમને આખી રામાયણ મહાભારત બધું ખબર છે. મારા કરતા વધારે નોલેજ હતું પહેલા આમાં જોડાયા પહેલા, પણ તો એ આમ બિલીવ નથી આવતો. જીવનમાં અમુક એવા પ્રસંગો આવે ને, એવા પ્રસંગો એટલે ભગવાન ઉપરથી વિશ્વાસ ઉઠી જાય. આવું થયું હોય ઘણાના જીવનમાં, બરાબર? એટલે એ નથી બન્યા. એ જનરલી આપણને કે પણ નહીં. ઘણી વખત એવું હોય, આપણને કે પણ કઈક એવા માનસિક કોઈ સંકલ્પો પૂરા ના થયા હોય, બેબી, અથવા તો માયાદેવીનો પંજો છે, બહુ જોરદાર છે, કોઈને છોડતા નથી માયાદેવી, બરાબર? તો તમે સુકૃતિઓ એની જમા કરી જ શકો છો. તમે ક્લાસ એટેન્ડ કરો છો, એની સુકૃતિઓ છે તમારા ઘરની અંદર, એ પોઝિટિવ વાઇબ્રેશન જમા થઈ રહ્યા છે. બીજું, તમે કાંઈ ના કરો તો તમે પ્રસાદ તો તમે એને આપો છો, તો સુકૃતિઓની જમા થાય જ છે. હવે એવું નથી માતાજી કે સુકૃતિ જમા થાય ને આ જ જીવનમાં અને આ જ 2-5 વર્ષમાં એ પરમ ભક્ત બની જાય. એવું ઘણી વાર નથી બનતું ને, બરાબર? કારણ કે આપણને એવું લાગે તાત્કાલિક થાય, પણ ઘણી વખત નેક્સ્ટ બર્થ, એના પછીનો પર. કારણ કે હવે એના પાપ કર્મો ઘણી વખત એટલા બધા હોય અને એને પોતાની ઈચ્છા એટલી પ્રબળ હોય કે ના, કૃષ્ણ મારે તમને માનવા જ નથી. હૃદયમાં એટલી પ્રબળ ઈચ્છા કરેલી હોય તો કૃષ્ણ છે દરેકની ઈચ્છા પૂરી કરે છે. એને એમ કીધું કે મારે નથી માનવા, મારે નાસ્તિક બનવું છે, તો ક્યારેય કૃષ્ણ નજીક નથી આવવા દેતા. પણ થશે, ડોન્ટ વરી. તમે સુકૃતિઓ જમા કરો છો, એક સમય એવો આવશે જરૂરથી એ કૃષ્ણના શરણે જશે. જય શ્રી માતાજી. બોલો. મારે એ કહેવું હતું, જો હું પહેલા છે ને સ્વામિનારાયણ ધર્મ પાડતી હતી. ઓકે. સ્વામિનારાયણ ધર્મમાં મેં આટલી માળા નથી કરી જેટલી મેં 2 મહિનામાં હરે કૃષ્ણ ની માળા જપી છે. હું રોજની માળા પણ કરું છું, સવારમાં બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને આ મંગલા આરતી પણ કરું છું અને જાપે કરું છું. એટલે હું સવારનું બધું મેં ચાલુ કર્યું છે મેં, અને છેલ્લા 2 મહિનાથી મેં બધું કરી રહી છું. ખૂબ સરસ. એટલે હું જેટલા આખી જિંદગી અમે સ્વામિનારાયણ ધર્મ આખી જિંદગી અમારા બાપ દાદાઓથી બધાથી અમે આ જ ધર્મ પાળ્યો છે, પણ એટલી મારા જેટલી મેં 2 મહિનામાં કરી છે ને એટલી મારા મેં સ્વામિનારાયણ ની નથી કરી. ખૂબ સરસ, ખૂબ સરસ. તમારો અનુભવ તમે શેર કરો છો. થેન્ક યુ. પણ મને યાદ નથી રહેતું એ વસ્તુ છે કે હું આ ના કરતા મેં માનો કે કેટલા ટાઈમથી હું આ કરું છું 2 મહિનાથી, કે યુટ્યુબ ઉપર સાંભળું છું લેવલ 1, પણ મને યાદ નથી રહેતું. પહેલી વસ્તુ આ છે. મેં એના ક્વિઝ પૂરા કર્યા છે, એ પણ મેં બધું કર્યું છે, પણ હજી પણ મને જે યાદ રહેવું જોઈએ ને એ મને નથી રહેતું. ના ના, મને નથી યાદ રહેતું. બીજા લેવલમાં હું નથી જઈ શકતી. કઈ વાંધો નહીં, મને નથી યાદ રહેતું. હું તો 2 વર્ષ 1.5 વર્ષથી ક્લાસ પ્રભુ જેવું લલિત કુમાર પ્રભુ જેવું મને નથી યાદ રહેતું. પેલું એ જ આપે, યાદ નથી રહેતું. કઈ વાંધો નહીં, યાદ રાખવાનું નથી, ચિંતા કરવાની નથી, કરવાનું એટલું જ છે, અભ્યાસ એનું તું કોણ. આજે ભગવાને અર્જુનને શું કીધું? ભગવાન એ જ જવાબ આપે છે કે અર્જુન કાંઈ નથી કરવાનું, અભ્યાસ એને તું કોણ વૈરાગ્ય છે, તું અભ્યાસ કરો, વારંવાર પ્રેક્ટિસ કરો, 1 વાર 2 વાર 3 વાર 4 વાર 5 વાર, બરાબર? અને સૌથી ઇમ્પોર્ટન્ટ છે કે તમે સાર ગ્રહણ કર્યો છે. બધું યાદ રાખીને કરવાનું શું છે? ભગવાનના નામનો જપ કરવાનો છે, હાથમાં માળા લઈને બ્રાહ્મ મુહૂર્તમાં બેસીને જપ કરવાનો છે. આ તો સાર છે, બરાબર? જે નારદજી કહે છે, જે ભગવાનના પરમ ભક્ત હનુમાનજી મહારાજ કહે છે, બરાબર? તો આ જ કરવાનું છે. એ તો તમે કરો છો, તો બાકી તમે ચિંતા છે નહીં કરો છો, બરાબર? અને યાદ પણ રહેશે, 100% રહેશે. પ્રભુજી એક સવાલ છે મારો હજી.
બોલો. આપણે એમ કહીએ છીએ કે આપણે ગુરુજી હોવા જરૂરી છે આપણા પાસે, એ બરાબર. ગુરુજી હોવા જોઈએ, પણ આપણે દીક્ષા નથી લેતા અને આપણે સતત આ જ ધ્યાનમાં રહીએ છીએ. શ્રી કૃષ્ણ તો ભગવાન થઈ ગયા, તો આપણે ગુરુજી વિશે આપણે કઈ રીતે આપણે કરવું કે આપણે દીક્ષા લઈએ તો જ ગુરુજી બનશે આપણા? આપણે ગુરુ કોને માનવા? હા, તો ગુરુ કોને માનવા આપણે? ગુરુ કોને માનવા? 4 પરંપરામાંથી આવતા હોય, ઓથેન્ટિક અધિકારી પુરુષ હોય, બરાબર, 4 સંપ્રદાય અને જ્યાંથી આપણને જ્ઞાન પ્રાપ્ત થતું હોય એવી પરંપરામાં આવતા જે મહાત્માઓ હોય, જે પોતે ગુરુની વ્યાખ્યા શું છે મેં તમને કીધું છે, જે વૈષ્ણવ હોય એ ગુરુ હોય, જે પદ્મ પુરાણની અંદર કીધું છે. આ વૈષ્ણવો ગુરુ નથી આ, બરાબર. ચલો રૂપાજીને પૂછે છે ગુરુ એટલે શું, બરાબર, અથવા તો ઓથેન્ટિક ગુરુ આપણે કઈ રીતના માની શકીએ? એમના શિષ્ય એમને પ્રશ્ન પૂછે છે. હું તમને રૂપાજીના શબ્દ તમને કહું છું કે રૂપાજ પોતે કે છે ગુરુ એટલે એ છે કે જે એક ક્ષણ માટે પણ કૃષ્ણને વિસ્મરણ નથી કરતા. સવારથી લઈને રાત સુધીમાં એક ક્ષણ માટે પણ જે કૃષ્ણને નથી ભૂલતા એ ગુરુ બની શકે છે. બાકી કહેવાતા ઘણા બધા ગુરુઓ રખડે છે પોતાનું નામ સદગુરુ રાખીને, પણ એ ગુરુ નથી. ગુરુ એટલે અવૈષ્ણવો ગુરુ નથી. આ વૈષ્ણવો સ્વપચો ગુરુ, પદ્મ પુરાણ મુજબ. તો આવી પરંપરા આપણી છે બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાય. એમાં અત્યારે ઘણા બધા ગુરુ મહારાજ છે અને તમને જ્યાંથી જ્ઞાન પ્રાપ્ત થાય છે એ આપણા ગુરુ મહારાજ જયા પતાકા સ્વામીજી મહારાજ, જે શિલ પ્રભુપાદજીના ખૂબ જ પ્રિય શિષ્ય, ખૂબ જ પ્રિય શિષ્ય, બરાબર. અને ભગવાનના પરમ ભક્ત. તમે એને સાંભળો, જયા પતાકા સ્વામીજી મહારાજનું જીવન ચરિત્ર વિશે વાંચો તો તમને ખબર પડે કે એ મહાત્મા કોણ છે. ઘણી વાર કેવું છે કે આપણા મનમાં એક લઘુતા ગ્રંથિ હોય છે કે આ ફોરેનર છે, હું ઇન્ડિયન છું, ઓલો આફ્રિકન છે, બરાબર, આ સનાતન ધર્મ હિન્દુ ધર્મ તો આપણો છે. હવે આખી ભગવદ ગીતામાં ક્યાંય લખ્યું છે કે અર્જુન તું હિન્દુ છો એટલે ભગવદ ગીતા તને કહું છું? ક્યાંય આપણા વૈદિક શાસ્ત્રોમાં ક્યાંય છે? નથી ને. ક્યાંય એવું લખેલું છે કે હિન્દુ છો એટલે ભગવદ ગીતા આપું છું? નહીં. ભગવાન કે છે મમે વાંશો જીવો લોકે જીવ ભૂત સનાતન. બધા જ ભગવાન છો, પછી ફોરેનર હોય, અમેરિકન હોય, પાકિસ્તાની હોય, મુસ્લિમ હોય, બરાબર. તો કોઈ પણ ધર્મમાંથી હોય, બરાબર, પણ એ વૈષ્ણવ હોય અને સતત ભગવાનનું નામ જપ કરતું હોય, 4 પરંપરામાં એક પરંપરામાં હોય, ઓથેન્ટિક હોય, એને તમે ગુરુ બનાવી શકો છો. એવા આપણા જયા પતાકા સ્વામીજી મહારાજ છે, તેનું તમે શરણ લઈ શકો છો. જો તમે 16 માળા કરતા હોય, 4 નિયમોનું પાલન કરતા હોય, ઘણા સમયથી એ કરતા હોય, સાધના ચાર્ટ ભરતા હોય, લેવલ 2 માં આવતા હોય તમે, તો તમે એનું શરણ લઈ શકો છો. તો મહારાજ બહુ કૃપાળુ છે, દીક્ષા આપશે તમને. કારણ કે ઇસ્કોનની દીક્ષા છે બહુ ડિફિકલ્ટ છે, બરાબર. પણ ડિફિકલ્ટ એના માટે જે નામ જપ નથી કરતા એના માટે ડિફિકલ્ટ છે. જે લોકો માળા કરવા માંડે છે ને પછી એના માટે ડિફિકલ્ટ નથી રહેતું. પછી એ 4 નિયમો પાળવા અને એ બધું બાય પ્રોડક્ટ એની મેળે થાય છે. ઓકે, ક્યારેક આપણે ચર્ચા કરીશું દીક્ષા માટે. થોડુંક તમે હજી નામ જપ વધારો તમારા, મંગલા આરતીમાં રેગ્યુલર આવો અને પછી આપણે એ પણ કરશું. દીક્ષા લેવી કમ્પલસરી છે, ફરજિયાત છે ભગવત પ્રાપ્તિ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. બોલો, બીજા કોઈને કઈ પ્રશ્ન? મારો અવાજ આવે છે? આવે છે પ્રભુજી. ઓકે, કોઈને કઈ પ્રશ્ન છે કે સેશન કન્ક્લુડ કરી દઉં અહીંયા? ચલો, થેન્ક યુ, ખૂબ ખૂબ આભાર અમરીશજી, અંકિતાજી, બાપુશ્રી અમરસિંહજી, દર્શનાજી, દીક્ષિતાજી, ગીતાજી એન્ડ ડોક્ટર હાર્દિક લાડવાજી. થેન્ક યુ પ્રભુ. એન્ડ હિરલ પાઠકજી, જયશ્રીજી, કાનનજી, કોમલજી, નયા માતાજી, નીતુજી, નીલમ કોટેચાજી, પાયલજી, પૂનમજી, પુષ્પાજી, રિષિત પ્રભુ, બિન્ની માતાજી, રૂપલજી, શોભના વોરાજી, સુમેરાજી, ઉર્મિલાજી, વિજયા ઝાલાજી એન્ડ વિરલ શુક્લાજી. એનું નામ નથી રહી ગયું ને, અંકિતા ભટ્ટજી, અલ્પા રાણાજી. થેન્ક યુ એવરીવન, થેન્ક યુ, થેન્ક યુ, થેન્ક યુ સો મચ. ફરીથી આપણે આવતીકાલે સવારે મળીએ છીએ 7મા અધ્યાય સાથે. જે ભગવદ ગીતાનું જે ઇસેન્સ છે, જે ભગવદ ગીતાનો સાર છે, એ કાલથી 7 થી લઈને 12 અધ્યાયમાં આપણને મળવાનું છે. જરૂરથી આવતીકાલે સવારે આપણે મળીએ છીએ. ઓકે, ત્યાં સુધી તમને બધાને મારા હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ.